गुरु ज्ञाने मड़ियार मड़िया पारस चिंतामणि एवं अंतर ताला उघड़िया रे ए जड़ हड़ दियो तू जड़ हरी एवं सतगुरु ज्ञानी सदगुरु ज्ञानी मड़ियारे ए मड़िया पारस चिंतामणि एवं अंतर ताड़ा मारा उघड़ियारे ए गड़हड़ जोड़ू गड़हड़ी सतगुरु ज्ञानी मड़ियारे एवा सतगुरु ज्ञानी मड़ियारे एति सतगुरु मुझ परमेश्वरा अन सतगुरु साई फकीर सतगुरु मुझ परमेश्वरा सतगुरु सोई फकीर सतगुरु मारो साहिबो अन सतगुरु दाता पीर एवा गुरु गुणादित एवा गुरु गुणातीत मड़ियारे ए ब्रह्म मोलनी हमने वाट जड़ी एवा सतगुरु ज्ञानी मड़ियारे ए मड़िया पारस चिंतामणि अंतर ताड़ा उघड़ारे ए जड़हड़ दियो तू जड़हड़ी इवा सतगुरु ज्ञानी मड़ियारे सतगुरु गंग सरस्वती अन जमुना सरयू सार सतगुरु गंग सरस्वती अन जमुना सरयू सार सतगुरु तीरथ देवता अधम योधारण एवा अधम उदारण
यदमोदारण मड़ियारे मुझ पतित ने पावन करी इवा सदगुरु ज्ञानी मड़ियारे मड़िया पारस चिंतामणि सतगुरु ज्ञानी मड़िया रे अमेरे कड़वा तुंबड़ान योगिया वगड़ावा अमेरे कड़वा तुंबड़ान योगिया वगड़ावा सदगुरु समारी ने समा करा सदगुरु समारी ने समा करा एक पलक निमा एवा अमृत ना नीर अमृत नानिर भरिया रे ए सखी मने सबर भरी एवा सदगुरु ज्ञानी मड़िया रे एवा मड़िया पारस चिंतामणि एवा अंतर ताला उघड़िया रे ए जड़हड़ दियो तू जड़हड़ी एवा सतगुरु ज्ञानी मड़ियारे अमे जन्मना दुखिया दीदे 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 अमे जन्मना दुखिया ने मात बिछूया बाण सदगुरु शिर पर कर धर्यो हे सदगुरु शिर पर कर धर्यो थया घनश्याम रखवा एवा आनंद ना मुड़ एवा आनंद ना मुड़ मड़िया रे एवा आनंद ना मुड़ मड़िया रे ए जन्म मरण नी अवे चिंता टड़ी एवा सतगुरु ज्ञानी मड़ियारे ए मड़िया पारस चिंतामणि एवा अंतर ताड़ा उघड़ियारे ए जड़हड़ जो तू जड़हड़ी एवा सतगुरु ज्ञानी
मड़ियारे वारी विछोया माछला एम जड़ रे बिन दिवजा ए वारी विछोया माछला एम जड़ रे बिन दिवजा सदगुरु कर साही ने मिल्या दरिया मा एवा मीठा मेरा मन एवा मीठा मेरा मन मड़िया रे ए अंग अंग हवे आनंद जड़ी एवा सतगुरु प्राणी मड़िया रे ए मड़िया पारस चिंतामणि एवा अंतर ताड़ा उगड़िया ए जड़हड़ दियो तू जड़हड़ी एवा सतगुरु नाने मड़िया रे सदगुरु गुण सागर गणो अने हूँ अव गुण नी खान सदगुरु गुण सागर गणो अने हूँ अव गुण नी खान करुणा कर कर माग्रही पहुंचाड़ी निर्वाण एवा माधव मुझने एवा माधव मुझने मड़िया रे ए सर्वे लोकमा शिरोमणि एवा सतगुरु ज्ञानी मड़िया रे ए मड़िया पारस चिंतामणि एवा अंतर ताड़ा उगड़िया रे ए जड़हण दियो तू जड़हड़ी इवा सतगुरु नानी मड़िया रे इवा सतगुरु नानी मड़िया रे मड़िया रे हरे कृष्ण महाराज जय सतगुरु स्वामी प्रभु जय सतगुरु स्वामी सहजानंद दयालु बलवंत बहु नामी चरण सरोज तमारा बंधु कर जोड़ी प्रभु बंधु कर जोड़ी चरणे शेष दयाति चरणे शेष दयाति दुख ना क्या तोड़ी नारायण नर भ्राता निज गुण तनु धारी प्रभु द्विज गुण तनु धारी पामर पति तव धारा पामर पति तव धारिया अगणित नर नारी नित्य नित्य नाव दमलेला करता अविनाशी
प्रभु करताय विनाशी अड़सठ तीरथ चरणी अड़सठ तीरथ चरणी कोटि गया काशी पुरुषोत्तम प्रगटनो छे दर्शन करिषे प्रभु छे दर्शन करिषे काल कर्म थी छूटी काल कर्म थी छूटी कुटुंब सहित तरसे आय अवसर करुणा निधि करुणा बहु की बाल करुणा बहु की मुक्तानंद कहे मुक्ति मुक्तानंद कहे मुक्ति सुगम करे सिद्धि ओम जय सदगुरु स्वामी सदानंद स्वामी महाराज की जय। अवो वाला भक्तजनों हवे पूज्यपाद शास्त्री स्वामी श्री विश्व वल्लभदास जी स्वामी एमना पावनकारी श्री चरणों में एक वार भव्य तालिकाना गड़गड़ाट साथे आपणे भाव वंदना करी विनंती करीशु ग्रंथराज श्री हरि लीला अमृत एमनी सुंदर मजानी जे अवशेष कथा छे ए कथानो सरस मजानो सुंदर रसपान पूज्यपाद स्वामी आपणने करावशे। तो पूज्यपाद वक्ता महोदय बोलिए श्री स्वामी नारायण भगवान की जय। मॉनिटर ने जरा पाछा ले महाराज की जय। हे अनंत कोटि ब्रह्मांडनाथ कर्ता हर्ता नाथ सर्वोपरि छो श्री हरि सदाई रहे जो तुम्हें सदाई रहे जो ओम श्री स्वामी नारायणाय नमो श्री हरि कृष्णाय नमो नमः श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः श्री घनश्यामाय नमो नमः बोलिए श्री स्वामी नारायण भगवान श्री नारायण मुनि देव की जय। स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी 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 नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ગાઈએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ગાઈએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ગાઈએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ગાઈએ ઓહો સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ગાઈએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ગાઈએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ગાઈએ
गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण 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 गाइए दिन तनन नन तनन तनन नन दिन तनन नन तनन तनन नन दिन तनन नन तनन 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 नन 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 नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए ओ स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण गाइए स्वामी नारायण नारायण स्वामी नारायण नारायण
સ્વામી નારાયણ નારાયણ ઓ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ હે સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ હે સ્વામી નારાયણ નારાયણ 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 હરે હરે સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ભગવાન. વાલા ભક્તજનો, શ્રી સ્વામિનારાયણ મંદિર અમરોલી દ્વારા આયોજિત એકાદશ મહોત્સવ અંતર્ગત આપણે સાંભળી રહ્યા છીએ શ્રી હરિલીલામૃત ગ્રંથની કથા. પવિત્ર વડતાલ ધામમાં સુંદર મજાનો જ્ઞાનબાગ છે અને એ જ્ઞાનબાગમાં અચિંત્યાનંદ વર્ણી ગણોદ ગામના અભયસિંહ રાજાને આ હરિલીલામૃત ગ્રંથની કથા સંભળાવે છે. અચિંત્યાનંદ વર્ણી ખૂબ મોટા સાધુઓને સેવેરી અને પ્રસન્ન કરેલા આ વર્ણી છે. અવૈસી દરબાર યદુકુળમાં ઉત્પન્ન થયેલા રાજા છે. પવિત્ર ગણોદ ગામ જ્યાં ભગવાન સ્વામિનારાયણ ઘણીવાર પધારેલા, આજે પણ ગણોદ ગામમાં જેવી રીતે સુરતની પાઘ ભગવાન સ્વામિનારાયણે અરદેસર કોટવાલને આપેલી,
અને લોકો એના દર્શન કરવા માટે જાય એવી જ એક પવિત્ર પાક ગણોદ ગામમાં પણ છે. એ ગણોદ ગામમાં ગોપાળાનંદ સ્વામી પધારેલા અને આ અભયસિંહ દરબારને એમ કહેલું કે ભાઈ તમે ક્યારે વડતાલ ગયા છો? ત્યારે અભયસિંહ દરબારે એમ કહ્યું કે સ્વામી હું વડતાલ તો નથી ગયો. ત્યારે ગોપાળાનંદ સ્વામી એટલું કહ્યું કે ભાઈ તમે એવી મોટી ભૂલ કેમ કરી? જ્યાં ભગવાન સ્વામિનારાયણ ખૂબ રહ્યા છે, જે ગામની ભૂમિના એક એક કણ સ્વામિનારાયણ ભગવાનના ચરણને સ્પર્શેલા છે, એવી વડતાલની પવિત્ર ભૂમિ એના તમે ક્યારે દર્શન નથી કર્યા? ગોપાળાનંદ સ્વામીનો આદેશ થતા અભયસિંહ દરબાર વડતાલ દર્શન કરવા માટે આવ્યા છે. અને ત્યાં મંદિરમાં દર્શન કરી અને પછી જ્ઞાનબાગમાં આવ્યા છે અને જ્ઞાનબાગમાં એને અચિંત્યાનંદ વર્ણી મળ્યા. અચિંત્યાનંદ વર્ણીને એમણે વાત કરી કે મને તમે વડતાલનો મહિમા કહો, મને ગોપાળાનંદ સ્વામીએ અહીંયા મોકલ્યો છે. અને ત્યારે અચિંત્યાનંદ વર્ણીએ પેલા હતું એ બરાબર હતું, બહુ બદલતાની સેટિંગ. અચિંત્યાનંદ વર્ણીએ અભયસિંહ દરબારને સૌ પ્રથમ વડતાલનો મહિમા કહ્યો છે. વડતાલના મહિમાની વાત હરિલીલામૃતના પ્રારંભમાં શરૂ થાય છે. વડતાલનો મહિમા આપણે કેવો હોય તો એટલો કહી શકીએ કે જે અક્ષરધામમાં ભગવાન બિરાજે છે, જે અનંત કોટી બ્રહ્માંડના ધણી છે, સર્વે અવતારના અવતારી છે, જે સર્વોપરી ભગવાન છે, એ આજે પણ વડતાલમાં હરિકૃષ્ણ મહારાજ રૂપે બિરાજે છે. સ્વામિનારાયણ ભગવાને 6 મંદિરો બાંધ્યા, પણ એમાં જો પોતાનું સ્વરૂપ કોઈ મંદિરમાં પધરાવ્યું હોય તો એ છે વડતાલ. એક એક સ્વરૂપ નહીં, મહારાજે વડતાલમાં પોતાના 2 સ્વરૂપો પધરાવ્યા, હરિકૃષ્ણ મહારાજ અને વાસુદેવ નારાયણ. હરિકૃષ્ણ મહારાજ મહારાજે પધરાવ્યા, પણ કોઈ એનો મહિમા ગાનારું નહોતું. આજથી 20-22 વર્ષ પહેલા અમે 1 વર્ષ વડતાલમાં રહ્યા. રોજે અમે ભગવાન હરિકૃષ્ણ મહારાજના દર્શન કરતા, 15 દી એક મહિને લગભગ કુંડળ બદલતા, વાઘાય તે 2-3 દી ઇનાઈ ચાલતા. કોઈ વ્યવસ્થિત સેવા પૂજા કરનારું નહોતું. પણ પછી જ્યારથી આ અમુક સંતોના મંડળોએ હરિકૃષ્ણ મહારાજનો મહિમા ગાવાનું શરૂ કર્યું, આજ વડતાલના હરિકૃષ્ણ મહારાજ રાજા ધીરાજ રૂપે શોભે અને કરોડો રૂપિયાના મુગટ ઈ ભગવાન ધારણ કરે છે. ભાઈ, હરિકૃષ્ણ મહારાજનો મહિમા તો વધી ગયો. કોઈ બી સાધુ વડતાલમાં જાય એટલે હૌથી પેલા હરિકૃષ્ણ મહારાજ પાસે જાય, ત્યાં ઘડીક શાંતિથી બેસે, માળા કરે. તમે આમ જોજો, સાધુઓની દોડ તરત હરિકૃષ્ણ મહારાજ પાસે હોય,
હરિ ભક્તો ભી હરિકૃષ્ણ મહારાજ આગળ એટલા ઉભા હોય. સત્સંગી જીવનમાં મહારાજે એવું કહ્યું કે ભગવાને પોતાના બે સ્વરૂપો વડતાલમાં પધરાવ્યા. શતાનંદ સ્વામી કીધું બીજું સ્વરૂપ વાસુદેવ નારાયણ, પણ એ પાછું એટલું પ્રસિદ્ધ ન થયું. શુક્રવાર નામમાં લોચો પડી ગયો. વાસુદેવ નારાયણ આવ્યું ને એટલે એમાં એ એટલું બધું ન થયું. બાકી બહુ સ્પષ્ટ છે કે એ મહારાજે પોતાનું સ્વરૂપ પધરાવ્યું, કારણ કે ધર્મ ને ભક્તિ ની આર્ય મહારાજને પધરાવ્યા છે. ધર્મ ભક્તિ અને મહારાજ. સત્સંગી જીવનમાં તો સ્પષ્ટ છે કે ભગવાને પોતાના બે સ્વરૂપો પધરાવ્યા. એટલે વડતાલની ભૂમિ મહિમાવંતી એટલા માટે કે ત્યાં સ્વામિનારાયણ ભગવાને પોતાના બે સ્વરૂપો પધરાવ્યા છે. બીજું કોઈ એવું મંદિર નથી જ્યાં ભગવાન સ્વામિનારાયણે પોતે પોતાનું સ્વરૂપ પધરાવ્યું હોય. અને સ્વામિનારાયણ ભગવાનનું સ્વરૂપ હોય એટલે તમે જોજો આમ ડાબા હાથે જ આશીર્વાદ દેતા હોય. જનરલી દેવી દેવતાઓમાં એવું હોય કે જમણા હાથે આશીર્વાદ માણસો આમ દેતા હોય. અભયદાન તો જમણા હાથે હોય મોસ્ટલી. તમે બી એ માતા પિતા હો તો તમારા છોકરાને આશીર્વાદ દો તો જમણા હાથે દો, માથે હાથ મૂકો તો જમણો હાથ, કારણ કે આને થોડોક લોકો પવિત્ર ગણે એમ. એટલે જમણા હાથે વિશેષપણે હોય. પણ સ્વામિનારાયણ ભગવાનની રીત જગતથી આખી ન્યારી હતી. સ્વામિનારાયણ ભગવાનને ડાબા હાથે આશીર્વાદ દીધા, કારણ કે ભગવાન છે એ તો નખથી શીખ પવિત્ર જ છે. એ તો કદાચ પગથી આશીર્વાદ દેતો હોય. એટલે ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ તમે જોશો ડાબા હાથે આશીર્વાદ આપે. ઘણા પૂછે ડાબા હાથે શું કરવા. મેં કીધું ભાઈ આના કઈ કારણ ન હોય. અમુક ચીજના કઈ કારણો ન હોય. એટલે આપણે 12 વાગે ખાવા બેસીને કોઈ એમ પૂછે કે તમે 12 વાગે ખાવા શું કરવા બેઠા, તો એનું કઈ કારણ હોય. નવરે મળીને ઈચ્છા થઈ બે ગયા. ક્યારેક 11 વાગે બેસે ને ક્યારેક 1 વાગે બેસે. ભગવાન આખી આખી મૂર્તિ. બોલો નરસિંહ પંડ્યો જુનાગઢમાં આમાં જ આવે છે આગળ કથા, પણ ન્યા સુધી તમે નહીં પહોંચી. પણ હરિલીલામૃતમાં આવે છે નરસિંહ પંડ્યો એક વિદ્વાન તો નહીં પણ થઈ બેઠેલો, અને જુનાગઢમાં એ સભા થયેલી અને પ્રશ્ન પૂછેલો કે બધાએ ભગવાનને ચરણે જ પગે શું કરવા લાગે છે, એમ હાથે નહીં માથે નહીં પગે શું કરવા લાગે એમ આવો પ્રશ્ન કર્યો. અને પછી એને પૂછવામાં આવ્યું ને તો ઈ કે પગ છે ને ઈ પાક છે કેમ, એટલે પવિત્ર છે એમ, એટલે બધાએ ચરણે પગે લાગે. એટલે એ તો નવાબ મુસલમાન હતા ને, જૂનાગઢના નવાબ મુસલમાન, અને આપણા નિત્યાનંદ સ્વામી જ હતા લગભગ. એટલે સ્વામીએ કીધું રાજાને નવાબને કે આ પંડ્યો એવું કહે છે કે અલ્લાહ છે એના ચરણ પાક છે ને બાકીનું બધું નાપાક છે એ કેમ. એટલે પછી નવાબ તો ખીજાણા કે અલ્લાહની મૂર્તિ તો આખી આખી પાક હોય માટે એની વાત ખોટી છે એ કે. ભગવાનની મૂર્તિ છે એ તો આખી આખી પવિત્ર હોય. ભગવાન તો પવિત્ર હોય, ભગવાન જેને જેને અડે એ પણ વસ્તુ પણ બધી પવિત્ર હોય. આજે આપણે પ્રસાદીની વસ્તુ રાખીએ શું કરવા, કે ઈશ્વરનો સ્પર્શ થયેલો છે. અને એટલા માટે ધામો ઘણા બધા છે એની કોઈ ના નહીં, પણ વડતાલ ધામ જેવું કોઈ મોટું ધામ નથી, કારણ કે એમાં ભગવાને પોતે પોતાના સ્વરૂપો ત્યાં પધરાવ્યા છે. કાલે મારે થોડોક મહિમા બાકી હતો ને એટલે મેં આજ તમને થોડો કીધો. અને વડતાલમાં તો એટલી બધી પવિત્ર ભૂમિ કહેવાય વડતાલની. સ્વામિનારાયણ ભગવાન અવારનવાર વડતાલ આવતા, અને સ્વામિનારાયણ ભગવાન ખૂબ વડતાલ રોકાતા, અને મહારાજને એટલો બધો વડતાલ ઉપર ભાવ હતો. એટલે તો આપણે કહેવત પડી ગઈ ગુજરાતમાં કે ગાંધીજીની હડતાલ, નરસિંહ મહેતાની કડતાલ અને સ્વામિનારાયણનું વડતાલ, આ ત્રણેય પ્રસિદ્ધ છે.
નરસિંહ મહેતા કડતાલ લઈ અને કેદારો રાગ ગાવા માંડે એટલે ભગવાનને હાજરા હાજુર થવા પડે એવી કડતાલ હજી કોઈની વાગી એવી કડતાલ વગાડતા નરસિંહ મહેતા. અને ગાંધીજીની હડતાલ એટલે ગાંધી બાપુ હડતાલ ઉપર ઉતરે એટલે પછી બધો જ દેશ આખો ધ્રુજવા માંડે કે હવે આ બાપુ ઊભા નહીં થાય. ઉપવાસ ઉપર ઉતરે, હડતાલ ઉપર ઉતરે એટલે ગાંધીની હડતાલ એવી ધમાકેદાર હોય પછી એમાં એક ના બે નો થાય. આજના નેતાઓની જેવી હડતાલું નહીં. ધરણા દે પણ માળા વાહે જઈને શરબત પી આવે, ભજીયા ખાઈ આવે, પીઝા ખાઈ આવે, પાછા બેસી જાય, એની અસર ન થાય. અને બાપુ ઉપવાસ ઉપર ઉતરે એટલે ભલ ભલાને આમ પાણી મળે હલવા કે હવે બાપુ ઊભા નહીં થાય. એટલે ગાંધીની હડતાલ, નરસિંહ મહેતાની કડતાલ અને સ્વામિનારાયણ ભગવાનનો વડતાલ, એની હારે બીજું કોઈ ન આવે. અને આ વડતાલની ભૂમિ એટલા માટે પવિત્ર કે એ જે મંદિર બનેલું છે સ્વામિનારાયણ ભગવાનનું, એ મંદિરમાં ખુદ મહારાજે ઈટો લઈ અને મંદિર બનાવડાવ્યું છે. મંદિરની એક એક જગ્યા સ્વામિનારાયણ ભગવાનના ચરણ સ્પર્શથી અંકિત છે. આ મંદિર અને આ ભૂમિ જ્યાં લક્ષ્મીજી પેલા નિવાસ કરતા હતા, એક બોરડીનું વૃક્ષ હતું અને બોરડીના વૃક્ષ નીચે લક્ષ્મીજી નિવાસ કરતા ત્યાં તપ કરેલું. અને એટલા માટે તો સ્વામિનારાયણ ભગવાને જ્યારે મંદિર બનાવ્યું ને ત્યારે ત્યાં લક્ષ્મીનારાયણ દેવ એટલે પધરાવ્યા કે આ લક્ષ્મીજીની તપસ્થલી હતી, પહેલેથી જ આ પવિત્ર ભૂમિ હતી. અને એ ભૂમિ ઉપર પહેલા જ્યાં મંદિર છે ત્યાં બે ઓરડા હતા અને બે ઓરડામાં એક ઓરડો અને ઓરડામાં નરનારાયણ દેવ પધરાવેલા મહારાજે. સંવત 1875 ની સાલમાં મહારાજે સૌ પ્રથમ વડતાલમાં નરનારાયણ દેવ પધરાવ્યા. અને બાજુમાં જ બે ઓરડીઓ નાની હતી, એમાં રામદાસભાઈ રહેતા. જ્યારે આ મંદિર બનાવવાનું થયું વડતાલનું ત્યારે નરનારાયણ દેવને ત્યાંથી લઈ લીધા અને પછી આ અત્યારનું જે મંદિર છે એનું બાંધકામ શરૂ થયું. અને એ વખતે મહારાજે જે નરનારાયણ દેવ હતા એમાંના નારાયણ ભગવાનની જે મૂર્તિ, એ બુરાનપુરના હરિભક્તો આવ્યા, સ્વામિનારાયણ ભગવાને એ મૂર્તિ બુરાનપુરના ભક્તોને આપી કે તમે આની પૂજા તમારે ત્યાં કરજો અને ભવિષ્યમાં મંદિર બને બુરાનપુરમાં તો એમાં આ મૂર્તિ પધરાવજો. મધ્યપ્રદેશમાં આવેલું બુરાનપુર શહેર, આમ જો તો તાપી નદીને કિનારે કિનારે ચાલ્યા જાઓ એટલે તાપીના કાંઠે જ વસેલું આવડું આ બુરાનપુર શહેર, પણ ગુજરાતનું નહીં, મધ્યપ્રદેશમાં આવેલું. બુરાનપુરના ભક્તો એ નારાયણ ભગવાનને લઈ ગયા અને પછી ત્યાં એમણે બુરાનપુરમાં સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બનાવ્યું, ત્રણ શિખરનું સુંદર મંદિર બનાવ્યું. અને એ મંદિરમાં એમણે નારાયણ ભગવાન પધરાવ્યા, સાથે લક્ષ્મીજી પધરાવ્યા અને લક્ષ્મીનારાયણ તરીકે આજે પણ બુરાનપુરમાં સ્વામિનારાયણ મંદિરમાં એ ભગવાનની પૂજા થાય છે. અને જે નર ભગવાન હતા એ ધરગામના હરિભક્તોને આપ્યા. એ ધરગામ પણ મધ્યપ્રદેશમાં આવેલું ગામ, ઇન્દોરથી દૂર થોડુંક, પણ એ ધરગામ ત્યાં એક મંદિર બન્યું અને એ મંદિરમાં નર ભગવાનને પધરાવ્યા અને નર ભગવાનને નારાયણ તરીકે પધરાવ્યા, પડખે લક્ષ્મીજી પધરાવ્યા એટલે લક્ષ્મીનારાયણ તરીકે આજે પણ ધરગામના મંદિરમાં પૂજા થાય છે. સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં જે નરનારાયણ દેવ પધરાવેલા એ આજે એમપીમાં છે, મધ્યપ્રદેશમાં. નર ભગવાન પણ છે અને નારાયણ ભગવાન પણ છે. અને પછી મહારાજે એ લક્ષ્મીજીની ભૂમિ હોવાથી લક્ષ્મીજી અને નારાયણને મહારાજે પધરાવ્યા, ત્યારથી વડતાલ દેશ લક્ષ્મીનારાયણ દેવનો દેશ બન્યો. અચિંત્યાનંદ વર્ણી કહે છે કે રાજા, વડતાલની ભૂમિ એટલી પવિત્ર છે કે આ ગામ કે સીમ એ કોઈ સ્વામિનારાયણ ભગવાનના ચરણરજ વિનાની ભૂમિ નથી.
गाम माई तथा सीम माई नथी रमण रेती विना क्याई झाड़े झाड़े तथा घेर घेर विचर्या छे प्रभु रूड़ी पेर हरी झूला छे सरस हिंडोले रंग खेल करो फूल डोले समया घना वड़ताले कीधा परचा घना लोक ने दीधा। आ वड़ताल नी भूमि मा महाराजे घणाई समया कर्या अने महाराजे घणाई परचाओ पण दीधा छे। अने अचिंत्यानंद वर्णियम बोले के राजा आमा हूं से भूवो गमे एटलू धोणे पण नाळियर घर बाजू नाखे આખી રાત ગમી દિશામાં મોઢું નાખી અને એ ધૂણ્યો હોય પણ છેલ્લે નાળિયેર ફેંકવાનું આવે એટલે ઘર બાજુ નાખે એમ વિહારી લાલજી મહારાજ મૂળ વડતાલના આચાર્ય એટલે શરૂઆત જ ગ્રંથની વડતાલના મહિમાથી કરી એ બહુ પાકું છે એટલું સ્વાભાવિક મમત્વ આવે આવે ને આવે એટલે અચિંત્યાનંદ વર્ણી ગોપાળાનંદ સ્વામી બધા વડતાલમાં રહેનારા એટલે વડતાલના મહિમાથી હરિલીલામૃતની શરૂઆત થઈ અને એવું અચિંત્યાનંદ વર્ણી બોલે કે નક્ષત્રો ઘણા બધા હોય પણ એમાં સૂર્ય સમાન કોઈ નહીં અને પર્વતો ઘણા બધા હોય પણ એમાં મેરુ સમાન કોઈ પર્વત નહીં ધન ઘણી પ્રકારના હોય પણ એમાં ચિંતામણી જેવું કોઈ ધન નહીં એમ તીર્થો ઘણી પ્રકારના હોય ઘણા બધા હોય પણ એમાં વડતાલ જેવું કોઈ તીર્થ નહીં અચિંત્યાનંદ વર્ણી કહે છે નક્ષત્ર કોઈ રવિ તુલ્ય નાવે એ નક્ષત્ર નક્ષત્ર કો નાવે નક્ષત્ર કોઈ મેરુ સમો પર્વત ન કહાવે મેરુ સમો પર્વત ન કહાવે ચિંતામણી ધન સર્વ છોટો ચિંતામણી ધન સર્વ છોટો ચિંતામણીથી ધન સર્વ છોટો ચિંતામણી ધન સર્વ છોટો સર્વેથી વૃતાલય તીર્થ મોટો સર્વે થી વૃતાલય તીર્થ મોટુ સર્વે થી વૃતાલય તીર્થ મોટુ ઘણી વાર ભોલા ઘનશ્યામ વાર ભોલા ઘનશ્યામ હે મને વાલુ છે વડતાલ ધામ મને વાલુ છે વડતાલ ધામ હેમ ઘર ને સંભારે પ્રવાસી ઘર ને સંભારે પ્રવાસી અરે જેમ ઘર ને સંભારે પ્રવાસી હેમ ઘર ને સંભારે પ્રવાસી હેમ વરતાલ ને અવિનાશી હેમ વરતાલ ને અવિનાશી હેમ વરતાલ ને અવિનાશી હેમ વરતાલ ને અવિનાશી ઘણી વાર બોલ્યા ઘનશ્યામ હે મને વાલુ છે વડતાલ ધામ મને વાલુ છે વડતાલ ધામ અચિંત્યાનંદ વર્ણી કહે છે કે અભયસિંહ રાજા સ્વામિનારાયણ ભગવાન ઘણી વાર એવું બોલ્યા છે કે અમને વડતાલ ધામ ખૂબ વાલું છે વૃતપુરી મહિમા કહ્યો ન જાય
कदि मुख शेष सहस्र कल्प गाय वृषसुत तणि मोक्ष गादी ज्यां छे त्रिभुवन तत्व अनेक तीर्थ त्यां छे। वड़ताल नो महिमा शेष नारायण थी पण न केवाय एटलू आ अद्भुत स्थान छे। वड़ताल जाओ ने भाई, बीजू त्रीजू नो जोता आ बधो महिमा विचारी अने यात्रा करवी। पुण्यम भरवा जाईने तो भाव थी नेणा भरीने हरिकृष्ण महाराजना दर्शन करवा के आ मूर्ति महाराजे बाथमां घालीने स्वयं पधरावेली छे। वासुदेव नारायणना भाव थी दर्शन करवा, आ लोकनी कंईक प्रॉब्लम होय, मुश्किली होय, दुख होय, टाळवू होय तो लक्ष्मीनारायण देवने प्रार्थना करजो। स्वामीनारायण भगवाने आज्ञा करी के अमारा भक्त ने काई पण, स्वामीनारायण भगवाननी तमे रीत छो, दुख होय एटले माणा लगभग पछी एने तमे वैराग्यनी वातो करो ई समजाय नहीं। એટલે મહારાજે બે માર્ગ કાઢી દીધા। કોઈ માણા ભૂખ્યો બેઠો હોય બે દિવસનો, અને પછી આપણે એને એમ કહી કે ભાઈ હાલ તું કથામાં બેસ, કથાનો તો એવો રસ હોય કે 40 વર્ષની ભૂખ ભાંગી નાખે, પણ એ એને ગળે ન ઉતરે, કારણ કે ભૂખ્યો જ, એને પેલા ખાવાની વ્યવસ્થા કરી દો। અમુક વ્યવસ્થા, અમુક સુખો એવા હોય છે જીવન જરૂરિયાત, એ માણાને ન હોય। આપણે સાધુ થઈ ગયા એટલે હરિસ્વરૂપ સ્વામી વાતો આવડે, બાકી જો જીવનમાં ભાઈ રિયાલિટીમાં આવે ને થાય નહીં સ્વામી। આ તો બહુ પાકું હું તમને કહું, લ્યો ભૂખનું દુઃખ, ઘરનું મકાન ન હોય, આપણે તો બાવા એટલે ગમે ત્યાં રાતે રેવી રહીએ કે, પણ આવડા અંજન બધાને દુઃખ છે ને, આ બધા બહુ માથાકૂટવાળા, ખાવાનું ન મળે, એક તો ઘરનું મકાન ન હોય, ભાડે રહેતા હોય, એમાં પાછા હેઠે તો માલિક રહેતા હોય ને આવડાને ઉપર આપ્યું હોય, અને એ પતરાવાળું હોય, આ ઉનાળામાં તપતું હોય, ઓલા બિચારાને એમ થાય કે આટલો બધો તડકો છે આમાં માંદા પડશું, તો લાવો થોડોક આ ઉનાળામાં લીમડો ખાંડીને પાણી પી, ખાંડણી લઈને બિચારા જ્યાં ખાંડવા બે ત્યાં તો મકાન માલિકની પત્ની આવે, ધબ ધબ કરો છો તમારો સ્લેબ તૂટી જાય, જરા ખાંડણી ખાંડીને ત્યાં તેનો સ્લેબ તૂટી જાય, એ ભાડે આવો એને ખબર પડે ભાઈ આ ઘરનું મકાન જોઈ, ભાડાના મકાનમાં કેમ રહેવું, જરા ખીલી ખોડી ત્યાં આવે, અમારી દિવાલમાં તમે ખાડા પાડો છો, એટલે ભાઈ આ ક્યાં આખી તારી દિવાલ લઈ જવાના। ગરીબી તો જેણે જાણી હોય એને ખબર પડે ગરીબીના દુઃખ કેવા છે। હું બેંગ્લોરમાં ભણતો હતો અને અમારે બધી સેલ્ફ સર્વિસ હતી, પાણી ભરવા અમારે જવાનું હતું, દણું દળાવાય અમારે જવાનું હતું, આ તો બધા સાધુ હોય તે જે અહીં પહેલેથી સત્સંગમાં રહ્યા હોય એને તો શું ભાઈ, લ્યો હાજરા હાજુર હરિભગત હોય જ્યાં કે ત્યાં, અમારા આવડા સ્વામી તબલાવાળા મહિનામાં 3 વાર તબલા બંધાવે, લ્યો એને એવું કંઈ ન હોય, ચડાવી દીધું ચડાવી દીધું, ઉતારે નહીં, પડ્યું રે તૂટી જાય તરત, કે અમારે ગોવિંદ બાપા છે, બાપા જાઓ ગાડી લઈને ઉપડે તબલું બંધી આવે, જાતે જવાનું હોય તો ખબર પડે અને અમારા ડોક્ટરો અમે જ્યાં જઈ ત્યાં ડોક્ટરો બિચારા ફ્રી ઓફમાં ટ્રીટમેન્ટ કરે, અમારા સુરતના ડોક્ટરો તો એવા બિચારા દયાળુ બધાય, ફ્રી ઓફમાં ટ્રીટમેન્ટ, એટલે અમે પેલા હાથ જ સાધુ હતા તઈ અમે જોતા, અમે હાથમાં 10 બીમાર હોય શું કરવા, જ્યાં જઈ ત્યાં ફ્રી ઓફમાં હોય તરત બીમારી લાગુ પડે, અને દવાના પૈસા દેવાના ન હોય, કારણ કે ડોક્ટરો સેમ્પલ ની દવા આવી હોય અમને દઈ દે, એની એમ હોય સાધુ બાવા ક્યાં લેવા જાય, અને આવડા અને તાવ આવ્યો હોય ત્રણ દી તો કે નહીં કે ભાઈ જરા કળતર જેવું છે, ને 1-3 ડિગ્રી તાવ હોય એમ કે ભાઈ જરા કળતર જેવું છે, આવડા ને હજી જરા કળતર જ આવી હોય ને ત્યાં કે તાવ બહુ આવી ગયો, એટલે ખબર ના પડે। એટલે અમે એક દી શાક લેવા ગયેલા અને મેં મારી નજરે આ પ્રસંગ જોયો, એક બાપા વૃદ્ધ ગરીબ બિચારા બાપા દાદા આવ્યા
અને એને ટમેટા લેવા હતા તો ત્રણ પ્રકારના ટોપલા હતા, એક ઉચ્ચ ક્વોલિટીના ટમેટા હતા, એક મીડિયમ પ્રકારના, અને ત્રીજા હાવ બગડેલા જેવા, પોચા એકદમ પડી ગયેલા, બગડેલા. બાપાએ જોયું અને પેલા હાવ કોઈને હારા ટમેટા ગમે એટલે હારા ટોપલામાંથી એને વીણ્યા. પછી બાપાએ ભાવ પૂછ્યો અને ખિસ્સામાં હાથ નાખ્યો અને પૈસા ગણ્યા, એટલા પૈસા નહીં. અને તેણે એને પછી ત્યારે એને ત્રીજા ટોપલામાંથી બગડેલા ટમેટા ખરીદીને બાપા ગયા. તઈ મને એક અહેસાસ થયો, ગરીબી શું હોય છે, કેટલું એના દિલમાં એવું થયું હશે, ટમેટું સારું એને લેવું હોય પણ ગરીબી હોય સારું ટમેટું લઈ શકે નહીં, ત્યારે બહુ દુઃખ થાય. અને એમાંય પણ ઘરનો મોભી હોય, એના છોકરા હોય, એની પત્ની હોય, એના મનમાં એમ થતું હોય બાજુવાળાને કેવું ઘરનું મકાન, બાજુવાળાના ઘરવાળા કેવા સારા કપડાં પહેરે અને આપણે કાંઈ નહીં. અને એકાદી વાર એના ધણીને એમ વાત કરે બાજુવાળાને કેવું સારું છે, ત્યારે એના ધણીને બહુ બેડ ફિલિંગ થાય કે હું મારી પત્નીને સારી કપડાં બી નથી લાવી શકતો. છોકરા એમ કે પપ્પા જો તો ખરા, આ બાજુવાળાના છોકરાએ તો હમણાં નવી સાયકલ લીધી, પપ્પા તમે મને સાયકલ ક્યારે લઈ દેવો. હવે આને પપ્પાને બિચારાને જ્યારે વેત ન હોય ત્યારે ભાઈનું દિલ એટલું બધું કકળતું હોય. આ ગરીબી કે કોઈ શરીરના રોગ કે પછી કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ, એ વખતે તમે એને વૈરાગ્યની વાત કરવા જાઓ એને ન સમજાય, એને તમે ભજન કરવાનું કહો પણ એનું મન સ્થિર ન થાય, એને ઓલી વસ્તુ મનમાં ગુમા કરતી હોય. જેને ગરીબી અનુભવી હોય એને ખબર હોય અને અનુભવવી જ જોઈએ. એકવાર જે માણસ ગરીબી અનુભવે ને એને ખબર પડે કે ગરીબી શું હોય છે. એટલે શ્રીજી મહારાજે પહેલો ઉપાય એ બતાવ્યો કે કોઈને કાંઈ ભી આ લોકનું સંકટ હોય, મુશ્કેલી હોય, પ્રોબ્લેમ હોય તો વડતાલમાં લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા. મહારાજ કે આ લક્ષ્મીનારાયણ દેવની પૂનમ ભરજો, ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરશે. ઘણાને એમ લાગે કે મહારાજે લક્ષ્મીનારાયણ દેવની પૂનમ શું કરવા, અમુક કામ અમુકથી થાય એ માણાને નહીં સમજાત, અમુક કામ અમુક ડિપાર્ટમેન્ટો હોય. લક્ષ્મીજી છે એ ધનની દેવી કહેવાય, એ કામ એને હોતું હોય. ગમે એટલો મોટો રાજા હોય પણ જે કામ પ્રધાનથી થતું હોય પ્રધાનથી જ થાય, જે કામ દિવાનથી થતું હોય દિવાનથી થાય. રાજા ગમે એટલો શૂરવીર હોય, ગમે એટલો બુદ્ધિશાળી હોય પણ જે કામ સેનાપતિથી થતું હોય એનાથી જ થાય, એ કઈ રાજાથી ન થાય. સ્વામિનારાયણ ભગવાને આ ન્યાયે લક્ષ્મીનારાયણ દેવ પધરાવી દીધા અને મહારાજે કીધું જે કોઈ મનોકામના હોય એ આ દેવ તમારી પૂરી કરશે. હમણાં અમારે આ ચૂંટણી ચાલતી હતી ને એમાં પરેશ રાવલ આપણા ગુજરાતના જે છે એ બહુ કોમેડિયન માણસ, તો એ અમદાવાદ કે ક્યાંક ઊભા રહેલા, તો મીડિયાવાળા તો બધા પૂછે કે ભાઈ તમારે રહેવું મુંબઈ અને તમે ગુજરાતની સીટમાં ઊભા રહ્યા તો તમે જીતશો તો એ ગુજરાતનો વિકાસ શું કરશો, એ કે તમારે બેહવાનું દિલ્હીમાં, રહેવાનું મુંબઈમાં, બરાબર, અને તમે આ ગુજરાતની સીટ ઉપરથી શું કરશો. અને ત્યાંથી પરેશ રાવલ એવું કીધું હતું કે ભાઈ અમદાવાદમાં ગટરના ઢાંકણા કદાચ ખુલ્લા રહી ગયા હોય તો એ કાંઈ એ મારે પેક કરવા ન આવવાના હોય, એ કોર્પોરેશનનું કામ હોય. હું અહીંનો સંસદ સભ્ય બનીશ તો અમારે વિકાસ માટે, અમદાવાદના વિકાસ માટે શું શું ઠરાવો કરવા સરકારમાં, એ કામ અમારું હોય, કાંઈ અમારે પછી કાંઈ ઝાડુ લઈને રોડ વાળવા ન આવવાના હોય. જે જેના કામ હોય એ એને કરવાના હોય. એટલે સ્વામિનારાયણ ભગવાને આ લક્ષ્મીનારાયણ દેવ પધરાવ્યા. સૌથી ઝાઝા હનુમાનજીને પધરાવ્યો હોય ગોપાળાનંદ સ્વામી પધરાવ્યા, જ્યાં જોઈ ત્યાં તમે જો હરિભક્તોના સંતોએ ને મહારાજે પેલું હરિભક્તોના સંકટનું ધ્યાન રાખ્યું છે. ઉતરે જ નહીં જ્ઞાનની વાત, ગરીબીમાં, દુઃખમાં, હેરાનગતિમાં જ્ઞાનની વાત ઉતરે જ નહીં, ન ઉતરે. પેલી એની ગરીબી દૂર થાય, એનું સંકટ દૂર થાય, એ ઉપાય સ્વામિનારાયણ ભગવાને અને એના સાધુએ કર્યા. સારંગપુરના હનુમાનજી પધરાવ્યા, ગુંદાળા ગામમાં હનુમાનજી પધ, કેટલી જગ્યાએ. એટલે મહારાજે કીધું સંકટ દૂર કરવું હોય તો ત્યાં તમારે આવું.
અને બે સ્વરૂપ પોતાના પધરાવી દીધા કે પરમેનન્ટ સંકટ તમારે દૂર કરવું હોય, આ તો તમારે એક જન્મની મેં વાત કરી, ગરીબી કે શરીરના રોગ, કૌટુંબિક પ્રોબ્લમ, વ્યવહારિક પ્રોબ્લમ, આર્થિક પ્રોબ્લમ, આ તો ખાલી આ જન્મના. પણ આવા તો જન્મ જન્મ કેટલા જન્મો લેવાના, ગધેડા થાય, કૂતરા થાય, મીંડા થાય, ઊંટિયા થાય, અહીંયા વારે વારે આ પ્રોબ્લમ આવવાના. તે દીત કઈ પુણ્યમ ભરવા જવા હે નહીં. એ જન્મ મરણ ટાળવા હોય તો મહારાજે હરિકૃષ્ણ મહારાજ પધરાવી દીધા કે મારી આગળ આવીને ભજન કરજો, અંતકાળે હું તમને તેડવા આવીશ. ભક્તિ ને મુક્તિ નો માર્ગ સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં ખુલ્લો કરી દીધો. સ્વામિનારાયણ ભગવાન અને એના સંતો દરેક જીવાત્માનું દરેક રીતે રૂડું થાય એવા ઉપાયો કરનારા હતા. વન વે નહીં, બધી રીતે. મારું બી થિંકિંગ એવું, સાધુ હોય તો બધી રીતે સક્ષમ હોવા જોઈએ. પહેલી અમારી સાધુતા આવે, પહેલો નંબર અમારો એ આવે કે સાધુતામાં સાધુ કોઈ જગ્યાએ મોળો ઉતરવો ન જોઈએ. અને સાધુતા બી દયા, ક્ષમા, તિતિક્ષા, ભક્તિ, વિરક્તિ, જ્ઞાન, વૈરાગ ઇત્યાદિ જે 30 ગુણ એ સાધુતા છે. પછી કપડા જાડા પહેરેક, પતલા પહેરેક, થોડાક આ પહેરેક તે, એનાથી લાંબો ફરક નહીં પડે. ફેર આખો 30 ગુણનો છે. શાસ્ત્રમાં સાધુતાના લક્ષણો જ્યાં બતાવ્યા ત્યાં 30 લક્ષણ સિવાય બીજું કાંઈ નહીં આવતું. અને એમાં 30 લક્ષણ એ બધા જ ગુણ પરક છે. દયા, ક્ષમા, તિતિક્ષા, નિર્માનીપણું, નિસ્વાદીપણું, નિર્લોભીપણું ઇત્યાદિ જે ગુણો, એ ગુણ પહેલા હોવા જોઈએ. પણ એની સાથે સાધુ બધી રીતે સક્ષમ પણ હોવા જોઈએ. હા, સાધુ અને કોઈ દબીન જાય એ વાત આપણને પોહાય નહીં. હા, જેટલો મોળો રે કોઈ એટલા એને બીજા દબ્બે દબ્બે ને દબ્બે. એટલો સાધુમાં વૈરાગ પણ હોવો જોઈએ કે કોઈ ગ્રહસ્થ સાધુ દબ્બીન ન જાય, એટલો વૈરાગ હોવો જોઈએ. ગ્રહસ્થો એની પાસે આમ આમ દાસની જેમ કામ કરાવતા હોય એ સાધુની ખુમારી નો કહેવાય, એટલો વૈરેગ તો એનામ હોવો જોઈએ. ઘણા ઘણા શું વૈરેગ ન હોય ને બધી ભાત ભાત નું જોઈ મોબાઈલ હાટો હરિભગત ની વાય એટલા ભરા પડ્યા, એક મોબાઈલ લઈ દે ને એક મોબાઈલ, હું પણ મોબાઈલ ને કરવો છે એમ એમ રેડિયો નાખીને ભગવાન સુધી ન પોગી જાય ભાઈ, લબાડ વેડા નો હાલે. સાધુ ને નોલેજ બી હોવું જોઈએ. સાધુ સાધુની કથા કોઈ સાંભળતું હોય, ડોક્ટરોની આખી, આ તો કદાચ તમે બધા ડોક્ટરોનો આખો ડોક્ટરોનો સભા મંડપ બેઠો હોય ને તો એને એ વાતની આ પડે કે ના બાકી સાધુ જેવું આ દુનિયામાં નોલેજ એની પાસે હોવું જોઈએ. શ્રીજી મહારાજે 200 વર્ષ પહેલા, તમે જો સાધુને કોઈ બાબતમાં મોળા નો રાખ્યા, કોઈ બાબતમાં નહીં. વિદ્વાનો કેવા કર્યા, અમારે જ્ઞાન સ્વામી કાલ બિચારા કહેતા હતા, પણ હવે એ તો જાજો તો બિચારા નાના રહ્યા એટલે નહીં કે મોટા થયા પછી કે. હા, સાધુ કેવા તૈયાર કર્યા, વિદ્વાનો એવા. દુનિયાનો કોઈ વિદ્વાન સ્વામિનારાયણ ભગવાનના સાધુની સામે ટક્કર ન ઝીલી કે. અમદાવાદમાં બધા ધર્મનું નામ ન લેવાય પણ એક ધર્મના આચાર્ય બધાને ભેગા કર્યા, કાશીથી વિદ્વાનો બોલાવ્યા, ગુજરાતના વિદ્વાનો બોલાવ્યા, સ્વામિનારાયણના આચાર્યારે શાસ્ત્રાર્થ કરવો છે અને એને પરાજય કરવો છે, કાશીથી બધીથી વિદ્વાનો બોલાવ્યા. અયોધ્યા પ્રસાદજી મહારાજ હતા, આ બાજુ રઘુવીરજી મહારાજને, આ બાજુ સયાજીરાવ સરકાર વડોદરાની, એને ખબર પડી કે આ રીતનું અમદાવાદમાં થવાનું છે. ત્યારે રઘુવીરજી મહારાજને એણે પ્રાર્થના કરી કે મહારાજશ્રી, ભલે અયોધ્યા પ્રસાદજી મહારાજે આમંત્રણ ન આપ્યું હોય પણ સભા ત્યાં થવાની છે, અને જો એમાં આપણા સંતોનો આચાર્યનો પરાજય થાય તો એ આપણો જ પરાજય કહેવાય, માટે અહીંથી તમે નિત્યાનંદ સ્વામીને ત્યાં મોકલો. રઘુવીરજી મહારાજે નિત્યાનંદ સ્વામીને અમદાવાદ મોકલ્યા. સ્વામી તો બહુ જાડા હતા, એક ગાડામાં એકલા હામતા. સ્વામી માટે એક ગાડું જોડાતું, એક બે એટલે લગભગ ગાડું પૂરું થઈ જતું. અને એક ગાડામાં સ્વામીના પુસ્તક રહેતા, અને નિત્યાનંદ સ્વામીને એના પુસ્તકના બે ગાડા અમદાવાદની બજારમાં નીકળ્યા અને કાશીના વિદ્વાનો જેટલા આવ્યા હતા એણે નિત્યાનંદ સ્વામીને જોયા અને પુસ્તકોને જોયા, શાસ્ત્રાર્થ કર્યા વિનાના ઘરે આવી ગયા. કોઈ પૂછવા ન રહ્યા, ઓ ભાઈ હા કે હવે હું કરું. આવા વિદ્વાનો ત્યાં કર્યા. ગમે એવો સંગીતજ્ઞ આવે,
સ્વામિનારાયણના સાધુનું સંગીત ગાન સાંભળે એટલે એવડાના અભિમાનો ઓગળીને પાણી થઈ જાય એવા સંગીતમાં ત્યાર કર્યા, એવા વ્યવહારમાં ત્યાર કર્યા. આજે સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાય નહીં, ઇતર સંપ્રદાયના સાધુઓ આચાર્યો બધા નોંધ લે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેવા ઉત્સવો થાય, જેવી ઉત્સવમાં વ્યવસ્થા થાય એવી ક્યાંય ન થાય. વ્યવહાર કુશળતા એવી સાધુઓની જો. બીજે બધે તો ઉત્સવો હોય ને તો નકરા ગુંદી ગાંઠિયા ખવાતા હોય, એક હારે ઝીકી દીધી હોય ગુંદી ને ગાંઠિયા તેલમાં, ઓ ભાઈ. હા, અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં રોજનો ઉત્સવમાં લાખ લાખ માણસ જમતું હોય પણ એને દાળ ભાત શાક રોટલી આખે આખું ફૂલ ભાણું મળે. લાખ લાખ માણાની રોટલીઓ કેમ થતી છે વિચાર તો કરજો ભાઈ. હા, રોટલીઓના ખાણા મળે. હરેક ક્ષેત્રમાં સ્વામિનારાયણ ભગવાન એના સાધુને ત્યાર કર્યા અને એટલા માટે સ્વામિનારાયણ ભગવાન અને એના સંત એની એવી આગવી દ્રષ્ટિ હતી કે જીવાતમાં સર્વ પ્રકારે સુખી થવો જોઈએ. એટલે શ્રીજી મહારાજે વડતાલમાં બે કામ કર્યા, આલોકનું દુઃખ ટાળવું, જન્મ મરણ ટાળવા વડતાલમાં દેવો પધરાવ્યા. પણ ધીરજ રાખવી, પૂનમ ભરવા જાઓ શ્રદ્ધાથી ભરજો, ભાવથી ભરજો, પ્રેમથી ભરજો, ભગવાન તમારી મનોકામના પૂર્ણ કરશે. અને આટલું કરીને મહારાજે શું કર્યું કે નહીતર જીવાતમાં અંધશ્રદ્ધામાં ઘૂસી જાય, દુઃખમાં હરેક માણા. અરે ઘણા ઘણા અહીંયા હવે અમુક તો નામ ન લેવાય, કેટલા વર્ષથી હરિભગત હોય તો અંધશ્રદ્ધામાં ઘૂસી જાય. એટલે શ્રીજી મહારાજે આ નક્કી કર્યું કે કમસે કમ ભગવાન કે ભગવાનના અવતાર કે કોઈ પવિત્ર દેવ એની પાસે જીવ જાવો જોઈએ, અંધશ્રદ્ધામાં ઘૂસી ન જાવો જોઈએ. મહારાજ એટલા રીતિ બતાવી અને એમાં થોડી ધીરજ પણ રાખવી પડે. અમુક આપણું પ્રારબ્ધ કઠણ હોય, થોડીક વાર પણ લાગે. અમારે ગરીબ ભગત છે બિચારો જોવાનીઓ અને એમાં ધંધો હરકો નહોતો હાલતો, એટલે પછી કોકે કીધું પૂનમ ભર સારું થઈ જા, તેણે પૂનમ ભરવાનું શરૂ કર્યું સ્વામી. અને શ્રદ્ધાળુ માણા આમ બિચારો, અને એક વાર ગયો ને બીજી વાર ગયો ને તે માળું એનું ખિસ્સું કપાઈ ગયું, આર્થિક પ્રોબ્લેમ એને બિચારાને, એટલે એને પૂનમ ભરવાનું શરૂ કર્યું. અને એમાં એને કોકને કાંક પૈસા દેવાના હતા, તે 2000 રૂપિયા એ ખિસ્સામાં એ નાખીને ગયેલો ને એમાં એનું બીજી વાર ગયો ત્યાં ખિસ્સું કપાણું, દર્શન કરતા જ ખિસ્સું કપાણું. એટલે પછી મને એમ થયું કે મેં કીધું આને બિચારાને એક તો ગરીબી છે ને એમાં આ ખિસ્સું કપાણવાની શ્રદ્ધા તૂટી જાય. મેં એને પૂછ્યું કે પછી મેં તમને વિચાર શું આવ્યો, મને કે વિચાર તો મને એવો આવ્યો કે જે ખિસ્સું કાપી ગયો એ કેદુનો પૂનમ તો ભરતો જ હશે નહીં, કે જે ખિસ્સું કાપી ગયો એ કેદુનો પૂનમ તો ભરતો હશે. ભગવાને પહેલી અરજી એની પાછ કરી કે હવે મારી કરશે એ, કે પણ એને શ્રદ્ધા ન તૂટવા દીધી ભાઈ. એટલે ભગવાને આપણને આ માર્ગ વડતાલમાં બતાવ્યો છે. સ્વામિનારાયણ ભગવાને ખૂબ ખૂબ ત્યાં લીલાઓ કરી છે અને મહારાજ એક મહિનો સુધી એ વડતાલની જે પ્રદક્ષિણા છે ને એમાં 100-100 પ્રદક્ષિણા રોજ મહારાજ કરતા. ભગવાન પોતે હતા ને તોય ભજનનું બળ મને તમને શીખવાડ્યું. શ્રીજી મહારાજ એક મહિનો સુધી વડતાલના મંદિરને રોજ 100 પ્રદક્ષિણા કરતા. નાની પ્રદક્ષિણા નથી ભાઈ, હજી મારા 22 વર્ષ છે, આપણે વડતાલને 100 પ્રદક્ષિણા નથી કરી. શ્રીજી મહારાજ રોજ 100 પ્રદક્ષિણા કરતા. અચિંત્યાનંદ વર્ણી કહે છે કે ભાઈસી એક માસ સુધી રૂડી રીતે ફર્યા 100-100 પ્રદક્ષિણા નિત્યે, નિજ દાસને શિક્ષણ કામ કરે એવી ક્રિયા ઘન શ્યામ. મહારાજે અહીંયા 100-100 પ્રદક્ષિણા કરી. અને સંતોની ધર્મશાળા જો, કોઈ ત્યાગ વૈરાગ્યની વાતો કરે, બાકી સ્વામિનારાયણે કોઈ ચીજનું મોળું નથી રહેવા દીધું. તમે એ જમાનામાં એ હવેલી જોવો, સંતોની ધર્મશાળા બધી ફેસિલિટીથી પૂર્ણ. હા, આટકોટમાં ગોપાળા ગુણાતીતાનંદ સ્વામીને એને હવેલી બાંધી હતી, સાધુ એક હારે રહી શકે, કેવી સુંદર હવેલી. મૂળી મંદિરમાં જોવો તમે કેવી હવેલી. એ 200 વર્ષ પહેલાના સ્વામિનારાયણ ભગવાનના બાંધેલા મંદિરો જોવો, સંતોની રહેવાની હવેલીઓ જોવો. રાજા મહારાજાઓને ન હોય ને એવા તો મંદિરો ને હવેલીઓ સ્વામિનારાયણ ભગવાને બંધાવી.
કોઈ ક્ષેત્રમાં મોળા નહીં, સુદામાં બનાવ્યા જ નથી સ્વામિનારાયણ, જનક રાજા જ બનાવ્યા છે. બે ભગત હતા, જનક રાજા એ ભગત હતા, અને જનક રાજાની નોંધ સુદામા વચનામૃતમાં ક્યાંય નથી આવ્યા. જનક આવી ગયા છે, જનક રાજા હતા, જનક પાસે બધું જ હતું, ધન હતું, સત્તા હતી, સંપત્તિ હતી, બધું જ આ લોકનું હતું, અને છતાંય જનકમાં પારાવાર વૈરાગ હતો અને ઈશ્વરની ભક્તિ હતી. એટલે જનકને બે વાર ત્રણ વાર યાદ કરવા પડે એવું જનકનું કામ હતું. અને સુદામાય ભગત હતા, પણ એકદમ ઠનઠન ગોપાલ હતા, ગરીબ હતા. શ્રીજી મહારાજે એના આશ્રિતને જનક જેવા કર્યા છે, સુદામા જેવા. આ લોકનું બધું જ હોય અને છતાંય નિર્લેપ રહે એવા સ્વામિનારાયણ ભગવાને કર્યા. અને તમને એમ લાગતું હોય કે નંદ સંતો બહુ સારા હતા અને હવે કોઈ નહીં, મારું તો પાકું માર્કિંગ છે કે નંદ સંતોને જેટલો ધનનો, સ્ત્રીનો, માનનો, ખાનનો, પાનનો યોગ હતો, એનાથી આજે અમારે હજાર ગણો યોગ વધારે છે. અને છતાંય કોઈ સાધુની વૃત્તિઓ જો એમાં તણાતી ન હોય તો આ કળિયુગમાં સતયુગ કહેવાય ભાઈ. આજે તમે શું સમજો છો? ધન એટલે કેટલું? ધરમસિંહ દાદા, આજે કોઈ ધન સાધુઓને દેવા આવે પૂછતા નથી કે સ્વામી તમે અહીંયા વાપર, લાખ, બે લાખ, પાંચ લાખ, લાખ સ્વામી મારા 50 લાખ લખી લો, લ્યો. હે, ધનનો યોગ કેટલો? જે યોગ ક્યારેય કોઈને આટલો નહીં થયો હોય, નંદ સંત એટલો ધનનો યોગ સંતોને. પણ આજની તારીખમાં એવી આ ફોજ અમુક જોવા મળે આપણને કે પોતાના શરીરના સુખ માટે કે ખાન પાન માટે એમાંથી એક રૂપિયો ન વાપરે. આ મારે હરિસેવાદાસ સ્વામી બેઠા છે, 20 વર્ષથી ધૂણી ધખાવી વસઈમાં, હાજે ખીચડી સિવાય બીજું કાંઈ ખાતા નથી. હું તો અઠવાડિયું જાઉં તો આપણને એમ થઈ જાય કે જો મને તો જો કે ખવડાવે બધું, પણ સ્વામી ખીચડી સિવાય કાંઈ નહીં. આ પૂછી હરિવલ્લભ સ્વામીને એનું મંડળ ભોજન એકદમ સાદું જમનારા, નહીતર ધનના તો ઢગલા થાય, રસોઈઓના ઢગલા થાય. અમારા રોસ્તમ બાગમાં રોજની 2 રસોઈઓ હોય, હાલો રસોઈઓ દેનારા રોજના કેટલા માણસો, પણ સંત આશ્રમમાં સાદા ભોજન સિવાય કંઈ બને જ નહીં. રસોઈ વાળા હોય અને પડીકું આપણે દઈ દઈ બાગ પાછળથી મગજનું, એમ બધા કહેવાય સ્વામિનારાયણની લાડુડી બહુ પ્રસિદ્ધ. હકીકતમાં હું તમને કહું, વ્યાસપીઠ ઉપરથી ખોટું ન બોલાય, વરહમાં એકાદી વાર મગજ ખવાતો હોય તો અમારે, ઓ ભાઈ, વરહમાં એકાદી વખત ગામને અમે રોજ ખવડાવી. સાધુઓને આજે રસોઈ પુષ્કળ મળે, સ્વાદમાં લેવાતા નથી. ધનનો એટલો યોગ દય જ જાય, પણ કોઈ દી પોતાના સુખ માટે, ભૌતિક સુખ માટે, શારીરિક સુખ માટે 5 પૈસા ખર્ચે નહીં, આ ધનના યોગમાં નિર્લેપ રહે. તો આજ તમે જોવો તો નારીના યોગ કેટલા વધી ગયા. પેલાના જમાનામાં ગામડાઓમાં જતા તો શું હતું, આજે તો તમે જ્યાં જાઓ ત્યાં સિટીમાં રહેવાનું. આજ મોબાઈલ, ઇન્ટરનેટ અને અને આ બધી ચીજોના હવે ઉપયોગમાં એવું કરવું હું ભાઈ, કે આ અટાણે આ કથા ચાલે છે, આનું લાઈવ પ્રસારણ નેટ દ્વારા થઈ રહ્યું, નેટનો ઉપયોગ કરવો રહ્યો. આજે છે તો વેબસાઇટો બધી સંસ્થાઓની બની, તો વેબસાઇટો દ્વારા પોતાના કાર્યાન જે કંઈક એક્ટિવિટીઝ હોય પ્રસારિત થતી હોય ઉપયોગ કરવો રહ્યો. નેટનો ઉપયોગ એટલો વધી ગયો, ફોન એટલા બધા સરસ મજાના આવી ગયા, આખી દુનિયા તમને ફોનમાં મળે, આખી દુનિયા. કેટલો નારીનો પ્રસંગ વધી ગયો આજે, હા પેલા તો આવું કઈ હતું જ નહીં. અને એમ છતાંય સંતોની વૃત્તિઓ નારીમાં સ્ત્રીમાં ન ખેંચાતી હોય, આને હું કળિયુગમાં સતયુગ કહું છું. ન હોય તેદી તો મારા વાલા કોઈની વૃત્તિ ક્યાં ખેંચાઈ જાય, યોગ ન હોય ત્યારે તો બધા નિર્લેપ રહી શકે, એમાં નવી નવાઈની શું વાત છે. કોઈ ઝુંપડપટ્ટીમાં રહેનારાને એમ થોડું થાય કે મારે ભારતનું વડાપ્રધાન થાવ, એને સંકલ્પ જ ન ઉઠે. ન ઉઠે એટલે શું, એ વૈરાગ વાળો થોડો છે, એને એ કઈ વૈરાગ વાળો નથી. આપણને આટલા જણા બેઠા છે, આપણને કોઈ સંકલ્પ થાય કે ગુજરાતનું મુખ્યમંત્રી થવું છે, મોદી સાહેબ તો જાય છે તો આપણે થવું, થાય કોઈ સંકલ્પ? તમને કોઈ સંકલ્પ થયો ભાઈ? એટલે હું તમે વૈરાગ વાળા છો. ચૂંટાયેલા જે છે અટાણે ઈવડાઈને પૂછજો, જે નજીક પોગી ગયા હોય
મને હોપે થારું, મને હોપે થારું. સંકલ્પ તો પાહે આવીને તઈ થાય. હા, તઈ વૈરાગ ની ખબર પડે કે કેટલો વૈરાગ છે ને કેટલો નથી. યોગ ન હોય ત્યારે તો સંકલ્પ કોને થાય? આજે મને ગૌરવ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં, એમાં એ સ્પેશિયલી જે આખો સંપ્રદાય જાણે કે ધૂળિયા સાધુની ફોજ, આ ફોજમાં એવા રત્નો છે કે જેને ધન સ્ત્રી ખાન પાન માન એનો રાજા મહારાજાઓને જેટલો યોગ હોય, એટલો યોગ હોવા છતાંય આ સાધુઓ નિર્લેપ રહે છે. આવા સાધુ આજ આ સંપ્રદાયમાં છે. હા, હું કપડાની બાઉન્ડરી બી નહીં રાખું, કારણ કે આ કપડામાં છે, અમુક ઓલા કપડામાં પણ એવા સાધુઓ છે. અને સ્વામિનારાયણ ભગવાને બધી જ રીતે સંતને ટેલેન્ટેડ કર્યા, અને છતાંય પાછા જ્ઞાન વૈરાગ અને ભક્તિથી ધર્મથી ભરપૂર કર્યા. આ સ્વામિનારાયણ ભગવાનનું સર્વોપરિપણું હતું. મહારાજે કોઈ ક્ષેત્રમાં સ્વામિનારાયણ સંપ્રદાયની કોઈ બી સ્ટડી કરે, સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર કોઈ બી પીએચડી કરે, એક બી પાસું સ્વામિનારાયણ ભગવાને કાચું નથી રાખ્યું. એક બી પાસું કાચું નહીં. હરેક ક્ષેત્રમાં સ્વામિનારાયણ ભગવાને હરેક સંતને ભક્તને તૈયાર કર્યા. અને વડતાલ ક્ષેત્ર પણ મહારાજે એવું બનાવ્યું, એ સંતની ધર્મશાળા જો. હા, સ્વામિનારાયણ ભગવાન વસ્ત્રો પહેરતા એવા તો રાજા મહારાજાઓને વસ્ત્રો પહેરવા ન મળતા. ભાવનગરનો રાજા એમ કહેતો કે આવી ડગલી અમને સીવી દો. ભાવનગરનો વજેસી દરબાર, હા, કેટલો મોટો રાજા. ભાવનગર વાળા તો ભાઈ પહેલેથી સુખી. હા, આજે અહીંયા તમે ભાવનગર સ્ટેટના બધા જે કાંઈ હરિભક્તો છે એ બધા તમારે પૈસે ટકે સુખી, તો 200 વર્ષ પહેલા એનો રાજા કાંઈ મોળો થોડો હોય, પણ તોય સ્વામિનારાયણ ભગવાનને જે આત્મા આત્મારામ નામના આપણા સુરતના ભગત, અને એણે જે ડગલી સીવીને દીધી હતી, અને ડગલી સ્વામિનારાયણ ભગવાને પહેરેલી, અને ડગલી જોઈ ભાવનગરના વજેસી બાપુએ ભાવનગરના બધા દરજીઓને બોલાવ્યા કે મને આવી ડગલી બનાવી દો. કોઈ દરજીથી એવી ડગલી ન બની. અને નો છૂટકે ભાવનગરના રાજાને એમ કહેવું પડ્યું કે આ સ્વામિનારાયણે ક્યાં ડગલી બનાવી છે? તપાસ કરવામાં આવી કે સુરતના આત્મારામ નામના એક દરજીએ બનાવી દીધી. એને બોલાવ્યા અને કહેશે કે તારે જોઈ એટલા રૂપિયા હું તને આપું, પણ તું મને આવી એક ડગલી બનાવી દે. અને તેથી આત્મારામે એમ કીધું તું કે મહારાજ માફ કરજો, મારાથી એવી ડગલી નહીં થાય. કેમ કે મેં સ્વામિનારાયણ માટે ડગલી બનાવીને એમાં મારા હાથના ટેભા નહોતા, એમાં મારા દિલના ને મારા ભાવના ટેભા હતા, એવા ટેભા હવે ફરી નહીં ભરાય. આવા સ્વામિનારાયણ ભગવાન હતા. અને એના સાધુ, એનો સંપ્રદાય, એની રીત એ અનોખી હતી. એટલે સાધુની ધર્મશાળા કેવી વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, હોવાની વ્યવસ્થા. સાધુને 200 વર્ષ પહેલા એનો સામાન રાખવો હોય તો એક એક એના માટે ખાના, બધાની એક હારે પાણી પીવાની વ્યવસ્થા, ગોળાની હાર જોજો તમે વડતાલ જાઓ તો. 200-150 વર્ષ પહેલા જો એવી ધર્મશાળા બની હોય સાધુની, જ્યાં 496 વાર સ્વામિનારાયણ ભગવાને સાધુની પંક્તિ કરીને પીરસ્યો છે, એવી પવિત્ર ધર્મશાળા. વડતાલ જાઓ, મહારાજના દર્શન કરજો, ઈ વડતાલની ધર્મશાળામાં જઈ દંડવત કરજો, જ્યાં ગોપાળાનંદ સ્વામીના ધામા હતા, નિત્યાનંદ સ્વામીના ધામા હતા, મંજુકેશાનંદ સ્વામીના ધામા હતા, એવી એ પવિત્ર ભૂમિ, જે ભૂમિ ઉપર સંતોએ ધૂન કીર્તન ને ભજનની હેલી જમાવેલી, એવી ધર્મશાળા છે. આજ પણ એના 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 રજકણો ત્યાં ગુંજન કરતા હોય, જઈને પવિત્ર કરે એવી વડતાલની ધર્મશાળા. વડતાલમાં જાઓ એટલે નકરા ઉતારા માટે મન બગાડીને કે પછી ખાવા હાટું મન બગાડીને યાત્રા ન બગાડતા. જેવું મળે એવું ખાઈ લેવું, જ્યાં ઉતારો મળે ત્યાં ઉતારો કરી લેવો, ભાવથી બધે દર્શન કરવા. આ મહિમા મેં એટલે લીધો છે, એ હરિકૃષ્ણ મહારાજ, એ વડતાલની આખી પ્રદક્ષિણા મંદિરની, એ સંતોની ધર્મશાળા. મંદિરની સામે એક લીમડો હતો જ્યાં મહારાજ વચનામૃત બોલેલા, ત્યાં જે છત્રી કરેલી છે ત્યાં જઈ તો એમ દર્શન કરવા કે આ જગ્યાએ મહારાજ વચનામૃત બોલ્યા છે. વડતાલ મંદિરની સામે તમે જોવો તો સરસ મજાના બધા સ્થાનો જે પવિત્રો, અને એમાંય તે જે હનુમાન દાદા વડતાલના મૂર્તિ બનતી હતી, અને ત્યારે મહારાજને કહેવામાં આવ્યું કે મહારાજ
હનુમાન દાદાની મૂર્તિ ત્યાર થઈ છે. સ્વામિનારાયણ ભગવાનને કે તમે આવો. સ્વામિનારાયણ ભગવાન ગયા અને હનુમાન દાદાના છાતીમાં મહારાજે ચરણારવિંદ છાપ્યા અને ચરણારવિંદ મહારાજે છાતીમાં દીધા અને પ્રસાદીની મૂર્તિ કરી. એ મૂર્તિ આજે વડતાલમાં હનુમાનજી બિરાજે. દર્શન કરવા જઈ હનુમાનજીના યાદ કરું કે આ હનુમાનજીને મહારાજે છાતીમાં ચરણારવિંદ આપ્યા છે. અને હરિમંડપ જ્યાં આજે ઘનશ્યામ મહારાજ બિરાજે સંતોના ધ્યાન માટે મહારાજે બનાવેલો, ત્યાં સંતોએ ખૂબ ધ્યાન ધર્યું છે. સભા મંડપ પાસે જે છે ને ઘનશ્યામમાં એ હરિમંડપ, ત્યાં સંતોએ બહુ ધ્યાન ધર્યું છે. એમ લખ્યું છે વિહારીલાલજી મહારાજે, અક્ષરધામના મુક્તો પણ ત્યાં ધ્યાન ધરવા માટે આવતા, એવો આ પ્રસાદીનો હરિમંડપ છે. શિક્ષાપત્રીનું સંશોધન મહારાજે એ હરિમંડપમાં કર્યું છે. અને મંદિરની સામે જે નારાયણ મોલ છે, રામ પ્રતાપભાઈનો ઉતારો ત્યાં થતો, ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી ત્યાં લખી અને રામ પ્રતાપભાઈ ધ્યાન ભજન એ નારાયણ મોલમાં કરતા હતા, એવો એ પવિત્ર નારાયણ મોલ છે. જ્ઞાન કૂપ છે મંદિરમાં. મંદિરની પછવાડાના ભાગમાં, મંદિરની પાછળ જે મેદાનમાં કૂવો છે એ જ્ઞાન કૂપ છે. મહારાજે ઘણીવાર સ્નાન કર્યું છે અને સ્વામિનારાયણ ભગવાનને સ્નાન કર્યા પછી પાણી લઈ અને રામદાસભાઈએ એ પાણી કૂવામાં નાખેલું, એવો એ પ્રસાદીનો કૂવો છે. આ બધી જ ભૂમિ આખી પ્રસાદીની. અને ખાસ કરીને એક પ્રસંગ બહુ સરસ લખ્યો અને અચિંત્યાનંદ વર્ણીએ અભયસિંહ દરબારને કહ્યો કે હનુમાનજીને છાતીમાં ચરણારવિંદ દીધા પછી મંદિરના ઘુમટમાં પધરાવવા માટે પૂતળા તૈયાર થયેલા. બધી પૂતળીઓ જે આજે ઘુમટમાં પધરાવેલી વડતાલ મંદિરમાં એ તૈયાર થયેલી. અને કોઈના હાથમાં મૃદંગ, કોઈના હાથમાં વાંસળી, કોઈના હાથમાં સિતાર, વાજિંત્રો વગાડતા પૂતળા તૈયાર થયા. અને જ્યારે એ પૂતળાઓ તૈયાર થયા ત્યારે અક્ષરાનંદ સ્વામીએ મહારાજને એમ કહ્યું કે મહારાજ પૂતળા તૈયાર થયા છે, તમે જોવા માટે આવો. અને મહારાજ જોવા માટે ત્યાં ગયા અને સ્વામિનારાયણ ભગવાન પૂતળાઓનું નિરીક્ષણ કરે છે. ઘરમાં ધર્યું કોઈએ મૃદંગ, કોઈએ તો ઉપંગ કે ચંગ, લીધું ભૂંગળ કોઈએ બજાવા, કોઈએ વાંસળી કૃષ્ણ રીજાવા. જોઈ રાજી થયા મહારાજ, કહ્યું સારું છે શિલ્પનું કાજ, જોતા ખામી કશી નથી એમાં, જીવ માત્ર નથી એક તેમાં. મહારાજ કે આ પૂતળા તો બહુ સારા તૈયાર થયા છે, કાંઈ ખામી આ પૂતળામાં નથી, ખાલી એક જીવ માલપા નથી, આટલું જ બાકી છે, બાકી આ બે હોબ પૂતળા બન્યા. સ્વામિનારાયણ ભગવાન જે આટલું બોલ્યા ને ત્યાં બ્રહ્માનંદ સ્વામીએ સમય જોઈને ઘા માર્યો, એવું મેણું મહારાજને માર્યું. મહારાજને કહે છે કે મહારાજ એ વાત તમારી બહુ સાચી, આ પૂતળામાં એક ખાલી જીવ નથી, અને જો ભાઈ કોઈ જીવ શિલ્પી પૂરી દે તો પછી જગતના સ્રષ્ટામાં શિલ્પીમાં ફેરશો. પણ મહારાજ જો આજ કોઈ પ્રગટ ભગવાન હોય ને તો આ પૂતળામાં જીવ પૂરે. બ્રહ્માનંદ સ્વામી બોલ્યો, જો આજ કોઈ પ્રગટ ભગવાન હોય તો આ પૂતળામાં જીવ પૂરે, પણ મહારાજ આજ કળિયુગમાં પ્રગટ ભગવાન ક્યાંથી હોય. આમ ઘા માર્યો, આજ કળિયુગમાં પ્રગટ ભગવાન ક્યાંથી હોય. મહારાજને એમ થયું કે જો હું હવે આ પૂતળામાં જીવ નહીં પૂરું તો આ બ્રહ્માનંદ મને ભગવાનમાંથી બારો કાઢી નાખશે, આ બ્રહ્માનંદ મને ભગવાનમાંથી કાઢી નાખશે. અને તેથી સ્વામિનારાયણ ભગવાનના હાથમાં નેત્રની સોટી હતી, એ સોટી લઈને મહારાજે એક એક પૂતળાને અડાડી અને બધાય પૂતળાઓ સજીવન થયા અને પૂતળાઓ વાજિંત્ર વગાડવા માંડ્યા. અચિંત્યાનંદ વર્ણી કહે અભયસિંહ, હતી નેતરની છડી હાથે, પૂતળાને અડાડી તે નાથે, જીવતા થઈ નાચવા લાગ્યા, વાજા
વિવિધ પ્રકારના વાગ્યા. સ્વામિનારાયણ ભગવાને એ નેતરની છડી અડાડી અને બધાય પૂતળા સજીવન થઈને વાજિંત્ર વગાડવા માંડ્યા. વડતાલ જાઓ તો એ ઘુમટના પૂતળા જોજો, ભગવાન સ્વામિનારાયણે એને સજીવન કરેલા છે. તમે છોડાશો પણ હારો દાદ દ્યો છો. અને મહારાજે આવી રીતે ખૂબ ખૂબ જીવોના કલ્યાણ કર્યા. અને એક જીવ બહુ સારો શવદાસ નામનો હતો, મંદિરની બહાર નીકળે ત્યાં એનું મકાન, મકાનની પાછળ એનો વાડો. અને બોચાસણના કાનદાસ જ્યારે જ્યારે સ્વામિનારાયણ ભગવાનના દર્શને વડતાલ આવે ત્યારે આ શવદાસના ઘરે ઉતરે, ભગવાનને પોતે તેડાવે, રસોઈ આપે અને શવદાસના વાડામાં સ્વામિનારાયણ ભગવાન રસોઈ કરીને જમતા. અને ત્યાં ઘણીવાર મહારાજે સ્નાન પણ કરેલું. શવદાસની જ્ઞાતિ નીચ, પણ કાનદાસને લઈને સ્વામિનારાયણ ભગવાન એની ઘરે ઘણીવાર આવેલા. શવદાસ ભગત નહીં, પણ સ્વામિનારાયણ ભગવાનનો ક્યારેક ક્યારેક સત્સંગ સાંભળેલો. અને ઈ શવદાસ એનું મૃત્યુ આવ્યું એટલે યમના દૂત એને લેવા માટે આવ્યા. અને યમદૂત લઈ ગયા ત્યારે યમ રાજાએ યમના દૂતોને એટલું કહ્યું, ભાઈ તમે આ જીવને અહીં કેમ લાવ્યા? તો કહે છે કે એની આવરદા પૂરી થઈ ગઈ અને એના લેખાજોખા કર્મના કરવા માટે અમે લાવ્યા છે. ત્યારે યમરાજાએ એટલું કહ્યું કે તમે આ મોટી ભૂલ કરી છે. આ શવદાસને ત્યાં અવારનવાર સ્વામિનારાયણ ભગવાન આવેલા છે, સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગ સાંભળી અને આ શવદાસે એવું નક્કી કર્યું કે આજ પછી મારે કોઈ પશુ પક્ષીની હિંસા કરવી નહીં અને કોઈ કરતું હોય તોય રોકવા. એક દિવસ યમરાજા બોલે, ઓ ભાઈ, એક દિવસ આ શવદાસ જંગલમાં ખેતીવાડીમાં આટા મારતો હતો અને એમાં કોઈ એક શિકારીએ એક મૃગને મારવા માટે બાણ હાથમાં લીધું અને ત્યારે શવદાસે જઈ અને શિકારીને રોક્યો કે નિર્દોષ મૃગ ત્યાં પાવર ગયો એટલે આ મારા પાણી પીવા માટે જ તે પાવર ગયો તો બરાબર. યમરાજાએ યમદૂતોને કહ્યું કે ભાઈ આ શવદાસ સ્વામિનારાયણનો સત્સંગ સાંભળેલો અને એણે એક મૃગને શિકારીથી છોડાવ્યું અને આ વાતની ખબર સ્વામિનારાયણના સાધુઓને પડી કે આ શવદાસે આ પહેલા તો ઈ બી મારનારો હશે પશુ પક્ષીઓને, પણ આજે એને તો હિંસા બંધ કરી, પણ કોઈ બીજો હિંસા કરતો તો એને પણ રોક્યો. સ્વામિનારાયણના સંતોને ખબર પડી આ વાતની, એણે જૈન સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે મહારાજ આ શવદાસે એક શિકારીથી એક મૃગને જીવતું છોડાવ્યું. ત્યારે સ્વામિનારાયણ ભગવાને એટલું કહ્યું સંતોને કે શવદાસ તો મરી ગયો. સંતો કહે, અરે મહારાજ કેમ? તો કે એની આવરદા પૂરી થઈ ગઈ. અને ત્યારે સંતોએ મહારાજને પ્રાર્થના કરી, મહારાજ આવો દયાળુ માણસ હોય એને તો થોડોક વધારે જીવાડવો જોઈએ, આવા દયાળુ માણસો જો આ સૃષ્ટિમાં રહે ને તો કેટલાય લોકો સુખી થાય. અને સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને એવું સંતોની પ્રાર્થનાથી કીધું કે જાઓ ઈ શવદાસ 12 વર્ષ હજી વધારે જીવશે. યમરાજા કહે છે કે તમે ઈ જીવને લઈને અહીંયા આવ્યા, સ્વામિનારાયણ ભગવાને એને આશીર્વાદ દીધો છે કે 12 વર્ષ જીવશે, માટે જલ્દી આ જીવને લઈને પાછા જાઓ, અગ્નિ સંસ્કાર થાય પેલા ખોળિયામાં પાછો. અને શવદાસના જીવને યમના દૂત પાછો લાવ્યા અને શવદાસ પાછો જીવતો થયો. ઠાઠડી તો જાતી હતી, હવળ્યો, ઠાઠડી હેઠી ઉતારી અને પછી એ પાછો જીવતો થયો અને ઘરે આવ્યો. 12 વર્ષ સુધી જીવો. અચિંત્યાનંદ વર્ણી કે અભયસિંહ રાજા, આ રીતે ભગવાન સ્વામિનારાયણે શવદાસને યમના દૂતથી મુકાવી એનું કલ્યાણ કર્યું છે. અને આ પ્રસંગે એક વાત બહુ સારી, સંતોએ જે મહારાજને પ્રાર્થના કરી ત્યારે મહારાજને એમ કહ્યું કે મહારાજ
જે જીવમાં દયા હોય ને એવા માણસો વધારે જીવવા જોઈએ. ક્રૂર હોય એ જલ્દી જવા જોઈએ અને દયાળુ માણસો આ દુનિયામાં જીવવા જોઈએ. આ પંક્તિ બહુ અદ્ભુત હરિલીલામૃતમાં લખાણી. જેને દયા છે દિલમાં અપાર, જેને દયા છે દિલમાં અપાર, જેને દયા છે દિલમાં અપાર, જેને દયા છે દિલમાં અપાર. ઘણા જનોના જનપાળનાર, ઘણા જનોના જનપાળનાર, જે કામ સારા કરશે હમેશ, જે કામ સારા કરશે હમેશ, જે કામ સારા કરશે હમેશ, જે કામ સારા કરશે હમેશ. એવા જનો તો જીવજો વિશેષ, એવા જનો તો જીવજો વિશેષ, જે કોઈનું દિલ નહીં દુખાવે, કર્મથી અંતર લાજ આવે, કર્મથી અંતર લાજ આવે, જેને અદેખાઈ દિશે ન લેશ, જેને અદેખાઈ દિશે ન લેશ, એવા જનો તો જીવજો વિશેષ, એવા જનો તો જીવજો વિશેષ, જેને દયા છે દિલમાં અપાર, જેને દયા છે દિલમાં અપાર, ઘણા જનોના જનપાળનાર, જેને દિલમાં દયા છે, ઘણા લોકોની પાળી અને રક્ષા કરે છે, જે સારા કામ કરે છે, એવા માણસો આ લોકમાં વધારે જીવજો. સંતોએ મહારાજને આવી પ્રાર્થના કરી. કોઈના દિલ દુખવતા નથી, કુકર્મ કોઈ દી કરતા નથી, અને જેને કોઈની આરે ઈર્ષ્યા કે અભાવ નથી, એવા માણસો આ લોકમાં જીવજો. આટલું કીધું એટલે બાકીનું કહેવાનું ન હોય, પણ આટલું સમજી લેવું, બાકીના બધાય મરજો અને આવડા જીવજો. અદેખા, જે બીજાને હેરાન કર્યા કરે, જે બીજાને દુખી કર્યા કરે, જે ક્રૂર કર્મ કર્યા કરે, જે કુકર્મો કર્યા કરે, એવા માણસો વહેલી તકે આ લોકમાંથી ઉકલી જાવ. આવી આવી ભગવાનની સંતોની ઈચ્છા હોય કે લોકો સારા રહે. સ્વામિનારાયણ ભગવાને આ રીતે ખૂબ સરસ મજાની બધી વાતો કરી. અને એક પ્રસંગ તમને વડતાલનો કહી દઉં. સ્વામિનારાયણ ભગવાન ગામડેથી વડતાલ આવતા હતા ને રસ્તામાં એક ખેતર આવ્યું, ને ખેતરમાં રાણીઓ બહુ હતી. રાણી કોકડી આવે ને આપણી, રાણીઓના વૃક્ષો હતા. હવે એ જીજીબાઈનું ખેતર હતું, અને ભગવાન સ્વામિનારાયણ આવ્યા એ ખેતરમાંથી આમ નીકળ્યા, એટલે જીજીબાઈએ રાણીઓ ઉતારીને મહારાજને ખાવા દીધી. એટલે સ્વામિનારાયણ ભગવાન જમવા મળ્યા એટલે આ જીજીબાઈ એટલું બોલ્યા કે મહારાજ, રાણીઓ તો ખૂબ થાય છે, પણ આ રાણીઓ છે ને ડસૂરો ચડાવનારી છે, મીઠી નથી. ગમે એમ હોય રાણીઓ મીઠી નથી થતી, ડસૂરો બહુ ચડે એવી આ બધી રાણીઓ છે. અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને એટલું કીધું કે જીજીભાઈ, આજથી સંકલ્પ કરો કે જે કાંઈ કમાણી થાય એમાંથી દસમો ભાગ ભગવાનને અર્પણ કરવો, તો આ તમારી રાણીઓ ડસૂરો દેનારી નહીં થાય ને બહુ હારી થશે. સ્વામિનારાયણ ભગવાને આવું કીધું.
लावो ते तो छे फल बहु सारा हवे थी सदा सारा थनारा हवे तेमा नहीं रहे डांस देजो लक्ष्मीपति ने दशांश। महाराज के आज थी दसमो भाग तमे लक्ष्मीपति ने देजो तमारी राणियों बहु सारी था। तमने आ वात मनाय न मनाय पण एक वात बहु पाकी छे के जे कई आपणे कमाता होय एमांथी दसमो वीसमो भाग धर्मादाने अर्थे काढी एटले भगवान सुखी करे करे ने आ वात बहु पाकी छे। અને હું તો ઘણી વાર કહું દસમો ભાગે કાઢવાનો, આમ તો વીસમો કીધો ને દસમો કીધો, સારું કમાતા હોય દસમો કાઢવો ને માપસન હોય તો વીસમો, હું તમને એમ કહું દસમો ભાગ કાઢવાનો તમે સંકલ્પ કરો પેલા 90% એને દેવાનું જ તમને। દાદા ધર્મસિંહ દાદા આ વાત રાઈટ છે ને, તમને ઈ 1 કરોડ આપે ભગવાન તો તમારે 10 લાખ દેવાના થાય એને। પેલું પેલી શરૂઆત કોને કરવાની છે? એને કરવાની છે। તમારે 10 દેવાના થાય એને 90 પેલા તમને દેવા પડે, આમ તો કરોડ પેલા એને દેવા પડશે। ઈ તમને કરોડ દે તો તમારે 10 લાખ દેવાના છે, ઈ તમને લાખ દે તો તમારે એને 10,000 દેવાના છે। સંકલ્પ કરો દિલથી, જો પછી તમે। અને પાછું આમાં શું હોય કે ઘણા ઘણા ને શું છે ઓલા 90 ગળે વળગી જાય ને મળવું આ સારું છે, આમ એમ એમ પાછું ન હોય, ભાવથી કરવું પડે। હા, અને કદાચ નો વધારી દે તો અહીંયા અમથું ક્યાં વધવાનું હતું? આ તો સીધી વાત છે ને ભાઈ, અમથું કઈ ધન વધી જવાનું હતું નહીં, આપણે વિવર ત્યાં ઢવડા ઢવડતા એવા હતા। સ્વામિનારાયણ ભગવાને આ વાત બહુ પાકી કીધી છે। આ વાવણી વાવવા જાય ખેડૂત, પેલા વાવવું પડે, 300 કિલો બિયારણ હોય તો ખરીદવું પડે ને વાવવું પડે। હા, અને પછી ભગવાન એને અનંત ગણું કરીને એમાંથી આપે, વાવવું પડે। અને ક્યારેક બને સંજોગ ભાઈ કે વાવ્યા પછી દુષ્કાળ થાય તો ગાંઠનું બિયારણ પણ એને કરીને શું વાવવાનું બંધ કરી દેવાય? વાવવું તો પડે છે। એમ આપણે આપણા સત્કર્મો કર્યા કરીએ તો ઈશ્વર જરૂર એનું ફળ આપે, આપે ને આપે। કાલે કેટલા બધા લોકોએ છે નવું મંદિર બનવાનું એમાં ભૂમિદાનમાં મન મૂકીને દાન કરતા હતા, બહુ મને આનંદ થયો કે ભાઈ આવી રીતે જે માણસો ભગવાનના મંદિરમાં ધન વાપરે એને ઈશ્વર જરૂર ને જરૂર પાછું કરીને આપે, કોઈ દિવસ ભગવાન કોઈનું રાખે નહીં। અને એક વાત હું તમને એટલી કહીશ કે ભગવાનના મંદિર જેવું સત્સંગ જેવું આ દુનિયામાં કોઈ ઉત્તમ પુણ્ય કાર્ય નથી। તમને એક વાત, મારે તો પછી સાંજની સભામાં એક દી ફરીને કેવી પડશે, હું રિપીટ કરીશ, પણ તમને હું એટલી વાત કરું કે તમે એક કૂતરાને બિસ્કિટ નાખો તોય કૂતરું તમારી ઉપર રાજી તો થાય, બરાબર? કૂતરાને બિસ્કિટ તમે નાખો, કઈ રોટલો નાખો, કઈ ખવડાવો તો કૂતરું બી રાજી થાય। તમે પછી કોઈ ગરીબ માણસને ખવડાવો, કોઈ ગરીબ માણસ હોય એને ખવડાવો તો ઈ પણ રાજી થાય, પણ ઈ રાજીપામાં રાજીપામાં ફેરતો હોય, કૂતરું રાજી થાય તમારા ઉપર રોટલો ખવડાવો, ઓલો માણા રાજી થાય। ઈચ્છી આગળ જાઓ, તમે તમારા ગરીબ મા બાપની સેવા કરો ને એને તમે ભાવથી જમાડો, મોઢામાં કોળિયા દઈને ઈ રાજી થાય। ઈચ્છી આગળ તમે જાઓ, કોઈ ભગવાનના ભક્તને તમે જમાડો, કોઈ ભગવાનના ભક્તને તમે સહાય કરો અને ઈ રાજી થાય। ઈચ્છી આગળ જાઓ તો કોઈ સંતને, કોઈ એવા ફકીર હોય, કોઈ મસ્તરામ બાપુ જેવા બાપુઓ હોય, કોઈ બી સંત, અમારી કોઈ બાઉન્ડરી વાળી વાત નથી, પણ જે ઈશ્વરની સાથે કોન્ટેક વાળો હોય, જેની લિંક ઈશ્વર સાથે જોડાયેલી હોય એવા કોઈ સંતને તમે જમાડો। કૂતરાથી લઈને સંત સુધી જમાડવાની વાત તો જમાડવાની છે, પણ એની પ્રસન્નતાઓ જે થાય એમાં જમીન આસમાનનો ફેર પડી જાય, એમાં જમીન આસમાનનો ફેર પડે। ગુણાતીતાનંદ સ્વામીને ખાલી ઓલા બાવલા કઠિયારાએ સ્વામીને તપાડ્યા, જમાડ્યા નહોતા ને ભાઈ, ખાલી તપાડ્યા પોતાના લાકડાથી, અને સ્વામી આશીર્વાદ દીધો કે જા બાવલા આજથી તારા માથેથી લાકડાનો ભારો ગયો,
અને ઈ બાવલો મુસલમાનનો છોકરો ઈ જૂનાગઢનો દીવાન બન્યો અને એના નામની આજ બાહુદ્દીન કોલેજ જૂનાગઢમાં ખડકાણી ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદ. હવે એ લાકડાથી કદાચ એને કુતરાન તો પડ્યું હોત તો કુતર્યું રાજી તો થાત, પણ આ વસ્તુ આખી નોખી છે ભાઈ. આ આ વસ્તુ આ માણસને સમજવી જોઈએ. એમ હું મારું ધન મારા શરીરના સુખ માટે વાપરું તો જરૂર હું રાજી તો થાવ, મને હારા કપડા પહેરું, હારા ચશ્મા, તમે જે કોઈ વ્યક્તિ હોય હારા ચશ્મા પહેરે, હારું ખાય, હારી ગાડી લે, હરે ફરે, લાખો રૂપિયા વાપરી નાખે. હમણાં અમારે એક ભાઈ યુવાન મને મળ્યો એક આ સુરતમાં, મને કે સ્વામી હું 50 લાખનો તો જુગાર રમ્યો છે, 50 લાખ જુગારમાં હાર્યો છું, મોડલ મારી પાસે હાજરા હાજર છે, જાહેર સભામાં બિચારો હોતો ને બોલ્યો અને 25 લાખ રૂપિયા મેં ભોગમાં વાપર્યા છે. કોઈ એવું પાપ બાકી નથી મેં જે ન કર્યું હોય, 25 લાખ રૂપિયા એમાં વાપર્યા છે કે બધા જ વાના માત્ર કરી લીધા. અને સત્સંગમાં આવ્યો ને પછી મેં એને બધું આ બધા અમુક નિયમો દીધા ને ભાઈ જે માર્ગે ચડ્યો 1.5 વર્ષ થયા એ સત્સંગમાં આવ્યો, મને કહેવા બધું જ બંધ કર્યું. એને એને 1 કરોડ જેટલા રૂપિયા આવી રીતે વાપર્યા ભાઈ, એના ફાયદો શું થવાનો? રૂપિયા તો વાપર્યા છે એને જુગારીને, એ 50 લાખ હાર્યો તે કોકને જ મળ્યા જશે ને, એમાંથી હું એને આશીર્વાદ મળશે? એમણે 25 લાખ માવામાં વ્યસનમાં દારૂમાં મહેફિલોમાં વાપર્યા પિક્ચરો જોવામાં, તો શું એને પિક્ચરોના એક્ટરો આશીર્વાદ દે? એને હું ગલ્લાવાળા આશીર્વાદ દે? એ વિચાર કરો તમે. રૂપિયો તો વાપર્યો, એની જગ્યાએ એક માણસ એવો હોય કે એ રૂપિયા સમાજને માટે વાપરે, કોઈ ગરીબોને માટે વાપરે, કોઈ અનાથ બાળકોના ભણતર માટે વાપરે, કોઈ ગરીબ દર્દીઓની દવા માટે વાપરે, તો કમસે કમ એ જેટલા જેટલાને માટે વાપરે એના દિલમાંથી થોડી થોડી દુઆ તો એને મળે છે કે આ ભાઈ અમને મદદ કરી. રૂપિયા તો આનાય 1 કરોડ જેટલા ગયા, રૂપિયા ઓલાનાય જાહે, પણ એના બધાય જીવના આશીર્વાદ મળશે. અને એનો એ રૂપિયો જો કોઈ સંતને રાજી કરવા, ભક્તને રાજી કરવા ને ભગવાનને રાજી કરવા વપરાય તો તો એ ફળની કોઈ સીમા જ નથી, અનલિમિટેડ ફળ એનું મળે. આ આ માણસને ખબર પડવી જોઈએ. હું તમારી ઉપર રાજી થાવ તો દઈ દઈ હું બીજું હું કેટલું દઉં? તમે માનો ગરીબ હો, કઈ મુશ્કેલીમાં હો તો બહુ મારી પાસે આવો, હું રાજી થાવ તો હું કરી શકું ભાઈ? 5000ની સહાય કરું, 25000ની કરું, 50000ની કરું, હું બીજું કેટલું દઈ શકું? પણ જો કોઈ રાજા રાજી થઈ ગયો હોય ભાઈ તમારા ઉપર, હા જે માગો તે જે માગો તે દઈ દે. એમ રાજીપા રાજીપામાં ફેર હોય. એક રાજા હતા ને એના એના દરબારમાં એક જણો વાળતો હતો છોકરો, જે બધા ગરીબ માણસો હોય જેને આપણે હરિજન કહીએ ભંગી કહીએ એવો માણસ કોઈ બિચારો વાળતો હતો. અને રાજા સવારમાં વહેલા ઉઠી ગયા કોઈ કારણસર, અને એને અટારીમાં જોયું, અટારીમાં ચડેલા ને એમાં એ બજારો વાળે ઓલો માણસ, અને રાજા એટલા ખુશ થઈ ગયા, ઓહો હો આ માણસ આટલો વહેલો સવારે ઉઠી અને આપણા દરબારોની આપણા રાજની બજારો વાળે, કોઈ હાજર માણસ હાજર થઈ ગયા. બોલો મહારાજ. જી મહારાજ, આને રહેવાનું મકાન આપી દો. તપાસ કરી તો કોઈ જગ્યાએ ક્યાંય રહેવાનું મકાન એવું ખાલી હતું નહીં. એટલે બધા આવ્યા કે મહારાજ કોઈ મકાન ખાલી નહીં, ગમે ત્યાંથી મકાન ગોતો હોય આ માણસને કે રહેવાનું મકાન આપી દો. તપાસ કરીને તો જે ઇલાકામાં બ્રાહ્મણો રહેતા હતા એમાં એક રાજાનું મકાન, રાજનું મકાન હતું, એ ખાલી પડેલું. તાવડા આવીને કે મહારાજ બ્રાહ્મણો છે જ્યાં નિવાસ કરે છે ત્યાં એક મકાન ખાલી છે, પણ ત્યાં તો આને ઉતારો દેવાય નહીં, આ તો ભંગી હરિજન, એને અહીંયા કેમ નિવાસ આપવો, આ તો જૂની જમાનાની વાત. અને કે ન્યાય એને નિવાસ આપશું બ્રાહ્મણો બધા ખાલી ખાલી કરીને વૈયા જશે. મહારાજ કે બ્રાહ્મણો જ્યાં જાવ અહીંયા જાય, અમારા ભંગી ત્યાં મકાન થઈ ગયો. બ્રાહ્મણો જ્યાં જાવ અહીંયા જાય, આ ભંગીન મકાન દઈ દો. હું કરવા રાજા મોજમાં આવી ગયો, રાજા રાજી થાય તો હું ન આપે ભાઈ. એમ ભગવાન સંત એ તો રાજા ને રાણીની જગ્યાએ એનો રાજીપો મળે તો જીવ માલમ માલ થઈ જાય. અમારા નિષ્કુળાનંદ સ્વામીએ તો લખ્યું કે જેમ રાજેન્દ્ર ને રાજી કરતા
તેની પ્રજા પણ રાજી થઈ, તેમ પ્રભુને પ્રસન્ન કરતા કહો કમી તેને શાની રહી. જેમ રાજેન્દ્રને રાજી કરતા તેની પ્રજા પણ રાજી, રાજા રાજી તો પ્રજા તો રાજી રાજીને રાજી, એમ પ્રભુને પ્રસન્ન કરતા કહો કમી તેને શાની રહી. માટે વાલા ભક્તો, ભગવાન, ભગવાનના સંત અને ભગવાનના ભક્ત એને રાજી કરવા માટે આપણું તન મન ને ધન પેલું વાપરવું. એક ખાલી જુનાગઢના ઝીણાભાઈએ સ્વામિનારાયણ ભગવાનના ભગતની ભગત માંડા હતા અને એનો ખાટલો ઉપાડીને પોતે પોતાના દરબારમાં લાવીને એની સેવા કરી. કમળસિંહ ભગત હતા ને, કમળસિંહ, હા, એ ભગત સ્વામિનારાયણના હરિભગત ઝીણાભાઈ જુનાગઢમાં દરબારમાં એનું નામ પડે એવા બુદ્ધિશાળી માણસ હતા અને જુનાગઢમાં. અને એ ઝીણાભાઈ એકવાર ગયેલા અને જોયું ત્યાં કમલસિંહ ભગત બીમાર અને એને કોઈ ઘરના માણસો સેવા નહોતા કરતા, કોઈ છોકરાઓ, છોકરાની વહુ કોઈ કમલસિંહ ભગતની સેવા ન કરે અને બધા મેણા માર્યા કરતા હતા. ઝીણાભાઈને ખબર પડી, કોઈ કોઈ નાતો નહીં હો ભાઈ, કોઈ સંબંધ નહીં, કોઈ હગ પણ નહીં, એક સ્વામિનારાયણના ભગતના નાતે કે હું સ્વામિનારાયણનો ભગત અને આ કમળસિંહ પણ સ્વામિનારાયણનો ભગત. એટલે કીધું કે તમને જો અનુકૂળ હોય તો મારા દરબારમાં આલો ઝીણાભાઈ, કે હું મારે ત્યાં લઈ જાઉં પંચાળા. ભગત તૈયાર થઈ ગયા. ઘરના છોકરાઓને પૂછ્યું કે તમે કહેતા હો તમારા બાપુજીને હું લઈ જાઉં, ત્યાં તો ઘરમાંથી છોકરાની વહુ એ લઈ જાઉં ગો જાય, આવું આવું હો ભાઈ આવું. છોકરાઓએ ન હાચવા, ઝીણાભાઈ કહેવાનો હાલી એક એમ તો હતા નહીં કમળસિંહભાઈ, તો કે માણસો કરું ખાટલો આખો ઉપાડી લે, ખાટલા હોતા લઈ જાય. હવે માણસો ગોતા ત્રણ મળ્યા, ચોથો માણા ન મળ્યો. કમળસિંહભાઈ ઝીણાભાઈ પોતે ચોથા માણસ તરીકે, નોકર તરીકે જોડાણ, મોટું માણા. હા, જુનાગઢના દરબારમાં એની ખુરશી પડે, એ ઝીણાભાઈ પોતે એક હરિભગતના, માંદા હરિભગતના ખાટલો અહીં ખંભે લીધો અને હાલ્યા. અને ઇતિહાસ સાક્ષી પૂરે કે જ્યારે ઝીણાભાઈનો અંતકાળ આવ્યો ત્યારે સ્વામિનારાયણ ભગવાન ઈ ઝીણાભાઈની ખબર પૂછવા આવ્યા, ઝીણાભાઈને દર્શન દીધા અને ઝીણાભાઈનો દેહ પડ્યો ત્યારે એમ કહેવાય કે સ્વામિનારાયણ ભગવાને પોતે ઝીણાભાઈની નનામી ઉપાડી દીધી ભાઈ પોતે. અને એટલી વાર ઉપાડી, કમળસિંહ ભગતનો ખાટલો ખંભે લઈને ઝીણાભાઈ જેટલું ચાલ્યા હતા એથી ડબલ સ્વામિનારાયણ ભગવાન એની નનામી લઈને ખંભે ચાલ્યા. સ્વામિનારાયણ ભગવાને એના હગાવાલાની કોઈની નનામી ખંભે નહોતી લીધી, પણ જ્યાં જેણે ભગતને માટે કાંઈ કર્યું, સંતને માટે કાંઈ કર્યું, ભગવાનને માટે કાંઈ કર્યું, એની માટે સ્વામિનારાયણ ભગવાને નનામીઓ પણ ઉપાડી છે. નિત્યાનંદ સ્વામીના માંદા હતા અને સ્વામીને કામમાં માટે દૂધ પીવું પડતું, બકરીનું દૂધ, અને બકરીનું દૂધ એક પીવામાં આવતું, પાવામાં આવતું સ્વામીને. અંતકાળી બકરીનો આવ્યો ને તો સ્વામિનારાયણ ભગવાનની બકરીને તેડવા માટે આવ્યા કે આ બકરીનું દૂધ અમારા નિત્યાનંદ સ્વામીના કામમાં આવ્યું છે. એટલા માટે વાલા ભક્તો, સ્વામિનારાયણ ભગવાન અને એના સંત અને એના ભક્ત એને રાજી કરવા માટે આપણી જિંદગી વપરાવી જોઈએ. અને પછી અભયસિંહ રાજાએ અચિંત્યાનંદ વર્ણીને પૂછ્યું કે મહારાજે પોતાના હાથે ઘણા સ્વરૂપો પધરાવ્યા, એમાં બીજા પણ જે જે સ્વરૂપો મહારાજે આપ્યા હોય એની વાત મને સંભળાવો. અને ત્યારે અચિંત્યાનંદ વર્ણીએ એવું કહ્યું કે એક ઉનાના ગણેશ શેઠ હતા, એને દીકરો નહોતો. એકવાર મહારાજ પાસે આવ્યા, મહારાજને કહે કે મહારાજ મારે દીકરો નથી. મહારાજ કે દીકરો એને કહેવાય કે જેને મા બાપ પોતાની બધી સંપત્તિ એને નામે લખી દે, પોતાનો બધો વારસો જેને હોપે એ દીકરો હોય. માટે મહારાજ કે લ્યો અમે તમને એક લાલજી આપી છે, ભગવાનની મૂર્તિ આપી સ્વામિનારાયણ ભગવાને, માખણીયા લાલજી. મહારાજ કે લ્યો આ લાલજી તમને અમે આપી છે, આજથી આ લાલજી તમારો દીકરો.
અને આને નામે બધું તમારું લખી દેજો. અને એમ કહેવાય કે ઉનાના એ ગણેશ શેઠી લાલજીને લઈ ગયા અને એને નામે પોતાની સંપત્તિ બધી લખી દીધી, અને એની પેઢી જે ચાલતી હતી એ લાલજી ગણેશના નામે ચાલતી થઈ. લાલજી એનો દીકરો, ગણેશ એના પિતા, લાલજી ગણેશના નામે પેઢીનો વ્યવહાર ચાલતો. અને આજે પણ એ લાલજી ઉના મંદિરમાં તમે જાઓ, ઉના ઉનામાં જે મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું, ત્યાં એ લાલજી પ્રસાદીના આજે પણ છે, જે સ્વામિનારાયણ ભગવાને પોતાના હાથે આપેલા. અને એક લાલજી જ્યારે ખોખરામ અમદાવાદમાં ખૂબ ધીંગાણું થયું અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને આદેશ આપ્યો સંતોને કે તમે બધા સુરતમાં જાઓ, સુરતમાં તમારી રક્ષા થશે, ત્યાંના રાજાઓ તમારું ખૂબ પાલન પોષણ કરશે, રક્ષા કરશે. અને ત્યારે સંતો બધા પહેલા વહેલા જ્યારે સુરતમાં આવેલા સ્વામિનારાયણ ભગવાનના આદેશથી, ત્યારે મહારાજે એક લાલજી આપેલા માખણિયા. સંતો એવું કહેતા હતા કે મહારાજ તમારા વિના અમારે ક્યાંય જાવું નથી, તમને છોડીને. મહારાજ કે લો અમે અમારી મૂર્તિ આપીએ છીએ, આની પૂજા દર્શન કરીને તમે જમજો. અને મૂર્તિ મહારાજે આપેલી એ પ્રસાદીના લાલજી મહારાજ આજે રામપુરા મંદિરમાં સુરતમાં બિરાજે છે, માખણિયા લાલજી મહારાજ. વડોદરાના હરિભક્તો આવ્યા, વડોદરાના હરિભક્તો કહે છે કે મહારાજ અમને એક કંઈક મૂર્તિ આપો પૂજવા માટે. મૂર્તિ હતી નહીં, સ્વામિનારાયણ ભગવાન પાસે એક પંચરત્નનો ગુટકો કહેતા એક સત્શાસ્ત્રનું પુસ્તક હતું. સ્વામિનારાયણ ભગવાને એવું કહ્યું કે લ્યો આ પુસ્તક તમે લઈ જાઓ અને તમારા કોઈ એક ઘરે પધરાવજો, રોજ આ પુસ્તકની આરતી કરજો, સ્તુતિ કરજો, પ્રાર્થના કરજો, થાળ ધરાવજો, ભગવાનની જેમ આ પુસ્તકની પૂજા કરજો. સ્વામિનારાયણ ભગવાનના વચને વડોદરાના હરિભક્તોએ એ રીતે એ પુસ્તકની પૂજા કરી. સમય જતા સ્વામિનારાયણ ભગવાને લક્ષ્મીનારાયણ દેવની ધાતુની નાની નાની મૂર્તિઓ વડોદરાના ભક્તોને આપી અને મહારાજે કહ્યું કે જે જગ્યાએ પુસ્તક પધરાવેલું છે એ જગ્યાએ હવે આ લક્ષ્મીનારાયણ દેવ પધરાવે અને એની પૂજા કરજો. આજે વડોદરા તમે જાઓ, વડોદરામાં વાડી મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું. એ વાડી મંદિરમાં આ પંચરત્નનો ગુટકો પણ છે, જે પ્રસાદીનો સ્વામિનારાયણ ભગવાને આપેલો, અને એ લક્ષ્મીનારાયણ દેવ પણ ધાતુની મૂર્તિઓ છે, એ બંને ચીજ તમને ત્યાં દર્શન આપે છે. લક્ષ્મીનારાયણ દેવ પ્રસાદીના અને આ પુસ્તક. વડોદરા ક્યારેક જાઓ તો વાડી મંદિરે જાજો અને આ પ્રસાદીના દેવના અને પ્રસાદીના પુસ્તકના દર્શન કરજો. અને પછી સુરતના હરિભક્તો આવ્યા અને ત્યારે મહારાજે સુરતના હરિભક્તોને એમ કહ્યું કે તમને હું રાધા વિહારી દેવ આપું છું, તમે સુરતમાં જ્યારે મંદિર બને ત્યારે રાધા વિહારી દેવની પ્રતિષ્ઠા કરજો. રામપુરા મંદિરે તમે જાઓ ને, સભા મંડપમાં જે છત્રી છે ને, એ છત્રીની જગ્યાએ મકાન હતું અને એ મકાનની જગ્યા, મકાનમાં ઓલા જે મેં લાલજી કહ્યા ને પહેલા વહેલા, એ લાલજી ત્યાં પધરાવેલા. સભા મંડપમાં જે ઝૂલો છે અટાણે સભા મંડપમાં રામપુરા મંદિરમાં, એ ઝૂલો એ ભગવાનનું પહેલું સિંહાસન હતું. એ ઝૂલામાં પેલા લાલજી પધરાવી અને સુરતમાં સ્વામિનારાયણ મંદિરની શરૂઆત થયેલી. પછી મહારાજે આ રાધા વિહારી દેવ આપ્યા ત્યારે પછી મહારાજ એ લાલજીની જગ્યાએ રાધા વિહારી દેવ પધરાવી અને મંદિરની શરૂઆત ત્યાં જ થયેલી. પછી નારાયણ મુનિ દેવ પણ સાથે પધરાવ્યા અને મંદિરની શરૂઆત ત્યાં થયેલી, જે સભા મંડપ છે ત્યાં. પછી આ ત્રણ શિખરનું મંદિર બન્યું અને ત્યારે એ દેવોને બધાને ત્યાં પધરાવવામાં આવ્યા, એવી રીતનો રામપુરા મંદિરનો ઇતિહાસ છે. અને મહારાજે રાધા વિહારી જે દેવ છે રામપુરા મંદિરમાં, એ પોતાને હાથે આપેલા. આ પીપાષાણની છબી સારી દેવી રાધા ને રાધા વિહારી, અમે આપ્યા છે લાલજી જે હ તેની જોડે જ સ્થાપજો તે હ. મહારાજ કે અમે જે લાલજી આપ્યા એની જોડે આ રાધા વિહારીને સ્થાપજો. આટલી વાત વિહારી લાલજી મહારાજે પ્રથમ કળશમાં કરી છે. અને આ કાલની જે મારે કથા બાકી રહી ગઈ હતી એ મેં તમને સંભળાવી. અને પછી અચિંત્યાનંદ વર્ણી અભયસિંહ રાજાને સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રો સંભળાવવાના શરૂ કર્યા. જે જે ચરિત્રો સત્સંગી જીવનમાં લખાણા એ કહ્યા નથી, નવા નવા ચરિત્રો હરિલીલામૃતમાં આવે છે. એટલે મહારાજના પ્રાગટ્યની વાત આવી તો એમાં બહુ શોર્ટ અને સ્વીટ એકદમ
તાત્કાલિક પ્રાગટ્ય કર્યું. બીજા કલશના પ્રારંભમાં હરિલીલામૃતના પ્રથમ કલશમાં તો ભૂમિકા બંધાણી, વડતાલનો મહિમા કહેવાનો, અને શ્રોતા અને વક્તાની થોડી થોડી વાત આવી, અને બીજા કલશના સ્ટાર્ટિંગમાં જ ભગવાનનું પ્રાગટ્ય આવી ગયું. અને હવેથી જે જે મહારાજે નવા નવા કઈ ચરિત્રો હતા એ ચરિત્રોની કથા સંભળાવવાનું અચિંત્યાનંદ વર્ણી શરૂ કરે છે. મહારાજે સુંદર મજાનો આ ગ્રંથ કર્યો ને એમાં અચિંત્યાનંદ વર્ણી અભયસિંહ રાજાને મહારાજના પ્રાગટ્યની લીલા સંભળાવી, અને બહુ સરસ બિહારી લાલજી મહારાજે પદ લખ્યું કે છપૈયામાં ઉત્તર પ્રદેશના અયોધ્યા પાસેના છપૈયા ગામમાં સ્વામિનારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું, અને આ સ્વામિનારાયણ ભગવાન કોણ હતા એ વાત લખી છે. સખિયા જયાનંદયતિ ઘણો સખિયા જયાનંદયતિ ઘણો કોટિ બ્રહ્માંડના કર્તાર અખિલ ના આધાર પ્રગટ થયા મહાપ્રભુ કોટિ બ્રહ્માંડના બિહારી લાલજી મહારાજ લખે અખિલ આધાર કોણ પ્રગટ થયા કોટિ બ્રહ્માંડના કર્તાર અખિલ નાયાધાર પ્રગટ થયા મહાપ્રભુ કોટિ બ્રહ્માંડના કર્તાર અખિલ થાય ઉત્સવ ધર્મને આંગણે થાય ઉત્સવ ધર્મને આંગણે હે તે આવ્યા ચારો ચાર મળી નર નાર પ્રગટ થયા મહાપ્રભુ હે તે આયા ચારો ચાર મળી નર નાર પ્રગટ થયા ભલા ભાગ્ય ઉદય થયા ભૂમિના ભલા આ પૃથ્વીના ભાગ્ય ઉદય થયા સ્વામિનારાયણ ભગવાન ભૂમિના મહારાજે કરી મોટી મેર થયા લીલા લેર આનંદ અતિ ઘણો મહારાજે કરી મોટી મેર થયા લીલા લેર આનંદ અતિ સખી અદભૂત ભાગ્ય છે આપણા આપણા ભાગ્ય અદભૂત છે
ભાગ્ય છે આપના પુરુષોત્તમ પ્રાણ આધાર જે છે પરાપાર તે પ્રભુ જી પધારિયા પુરુષોત્તમ પ્રાણ આધાર જે છે પરાપાર તે પ્રભુ જી પધારિયા પુરુષોત્તમ પ્રાણ આધાર જે છે પરાપાર તે પ્રભુ જી પધારિયા પુરુષોત્તમ પ્રાણ આધાર જે છે પરાપાર તે પ્રભુ બિહારીલાલજી મહારાજ લખે કે જે અનંત કોટી બ્રહ્માંડના ધણી એ પ્રભુજી આજ પધાર્યા છે. બધાને ખૂબ આનંદ થયો. જાત કર્મ સંસ્કાર કર્યો ધર્મદેવે, જીહવા પરિમાર્જન સંસ્કાર કર્યો, સુમેધા જનન આદિ સંસ્કારો કર્યા છે. બધાને આનંદ થયો, પણ અમુક અમુક માણસોને ભગવાનના પ્રાગટ્યથી પણ આનંદ ન થયો. જે સજ્જનો હતા એને બધાને ખૂબ આનંદ થયો, દુર્જનોને આનંદ ન થયો. કોઈ બી આ દુનિયામાં સારું કાર્ય થાય, સજ્જનો હોય એને ખૂબ ખુશી કરે, રાજી કરે, પણ અમુક અમુક પાત્રો એવા દુનિયામાં હોય કે જે હારા કામથી પણ રાજી ન થાય, એ દુર્જનોમાં આવે. વિહારીલાલજી મહારાજે બહુ સ્પષ્ટ લખ્યું કે સૂર્ય ઉદિત થાય એ બધાને ગમે, પણ ઘુવડને ગમે. આ દુનિયામાં અમુક અમુક ઘોડ જેવા માણસો પણ હોય જેને સારા કાર્યો થાય છતાંય ગમે નહીં. વૃષ્ટિ થાય, વરસાદ વરસે, એ આખા ગામને ગમે. આ દરેક વનસ્પતિ લીલી છમ બને, દરેક વનસ્પતિને ગમે વરસાદ વરસે. પણ જવાસો નામની એક વનસ્પતિ આવે, એ વરસાદ વરસે એટલે સુકાવા માંડે, એને વરસાદ ગમે. એમ ઘણા ઘણા આ દુનિયામાં જવાસા પણ હોય એને હારા કામ ગમે નહીં. કયો નો ગમે, કાંઈ બી હારું. તમે મંદિર બાંધો ને તો એમ કે હું પણ મંદિરો બાંધીને જરૂર છે. આપણને એમ થાય કે આને હોસ્પિટલ ગમતી છે, ચાલો એક હોસ્પિટલ બાંધી. હવે ભાઈ ઘણીયું હોસ્પિટલું થઈ ગયું, સ્કૂલો બાંધો ને છોકરાને ભણાવવાની જરૂર છે. આપણને એમ થાય ભાઈ આ ઘણા માણસ આવી સ્કૂલોની ગુરુકુલ કરી, હવે પણ એ કે આ સાધુને ભજન કરવું નથી, ગુરુકુલો લઈને મીંડ્યા. મૂળ આ લુખાન ક્યાંય દેવું ન હોય, આ લુખો હોય, હાવ લુખો. આ મૂળ જવાસો હોય એને કઈ ગમે નહીં, કોઈ જગ્યાએ પકડાય નહીં. અમુક અમુક માણા તો એવા છે, આપણે હો હો વરા એની ભેગારિયા હોય ને ભાઈ, ખબર ન પડે કે આની નાડી ક્યાં છે. હો વાર એનો હાથ આપણે પકડ્યો હોય પણ એ નાડીની ખબર જ ન પડે કે આની નાડી ક્યાં છે. બોલો. અને પછી એ આપણે પછી એ ભાઈની ખો બીજે દઈ એટલે ઓલા બિચારા એના હાથ પકડતા હોય, પણ એ આપણને એમ થાય કે હવે અમે હો વાર પકડ્યો, હો વાર તમે પકડો. આ નાડી નહીં જડે. અમુક માણસ નાડી પકડમાં જ ન આવે એવા માણા હોય. એવા પથ્થર હૃદયના માણસો હોય, સો સો વર્ષ ગંગામાં રહ્યા પણ ઓલા પલ્યા નહીં પાણા, મન તું રામ ભજી લે રાણા. હો હો વર ગંગામાં રહે ને પણ પાણા પલ્લે નહીં. એમ જવાસો ને ઘુવડ જેવા માણસોને સારા કાર્યો ગમે નહીં. અમુક માણસના માઇન્ડ જ એવી રીતના નેગેટિવ હોય એને સારું ગમે જ નહીં, કાંઈ બી કરો. આ તો સાધુ મંદિરો બાંધતા, હરિભક્તો મંદિરો બાંધતા હોય ત્યાં તો તમારે ટણક ટોળકી હક લેવા દે જ નહીં. બે જણા આગેવાન થઈને બિચારા ઘરના પૈસા કાઢીને, ઘરની ગાડી વાપરીને, ઘરના મોબાઈલ વાપરીને મંદિર બાંધતા હોય, બે ચાર જણા આવે, કઈ સિમેન્ટ લેવા છો? અંબુજાની. અંબુજાની નો લેવાય, કેટલી મોંઘી પડે. મને બીજી કંપનીનું નામ નથી આવડતું, પણ કે
જોને કોને કોનું એલએનટી સિમેન્ટેશન પછી એલએનટીની લેવા હોય તો હું વાંધો હતો. જે કામ લાવો ને કે રેતી ક્યાંથી લાવ્યો, સુરત થી લાવ્યા, એકદમ ચોખ્ખી નદી ના, તે પણ કે અહીંથી લાવ્યો તો હું વાંધો હતો કે આવા નવા મોંડા આખા ગામમાં વાવ લેવો પાછો. પછી ઓલા કમિટીના માણસો એની ભેગા થઈને એમ કે ભાઈ તો પછી તમે છે ને એવું કરો, આપણે તો આ ગામનું મંદિર છે તો આ બધું તમે સંભાળો, અમે તમને મારે ક્યાં એવું કઈ કરવું છે, તારે કરવું નહીં, કરે ને કરવા દેવું નહીં. એ ગુવડ તું સાનું મનું બે, પણ આ ગોવડ હરખાનો બે, એને સારું કરવું નહીં, સારું કોઈ કરતું હોય એને કરવા દેવું નહીં. એટલે આમાં બધું આવે આ કથાઓમાં, સારા કામમાં આવે. આટલો દાખલો, આટલું મહેનત કરી માણસ કાર્ય કરતા હોય પણ બે સારા શબ્દો બોલે નહીં. એટલે આમાં બિહારી લાલજી મહારાજે લખ્યું. અને એ કાલિદત્ત હતો ને એક, એને આ ન ગમ્યું. બિહારી લાલજી મહારાજ એવું લખ્યું છે, કાલિદત્ત છે ને જરાસંધનો મિત્ર કાળયવન હતો. ભગવાન કૃષ્ણને મારવા માટે કાળયવન આવ્યો હતો. કૃષ્ણ ભગવાન પછી મથુરાથી ભાગ્યા, કાળયવન વાહે પડ્યો. એવું કહેવાય છે કે આપણા ગિરનાર સુધી ભાગ્યા, ગિરનારની ગુફામાં છે તો ભગવાન ઘૂસ્યા. હવે એ જગ્યાએ છે ને મુચકુંદ રાજા, આમ તમે જુઓ ને તો ઇક્ષ્વાકુ વંશના રાજા હતા મુચકુંદ રાજા, રામના પૂર્વજોમાં આવે. એ મુચકુંદ રાજા દેવોની દેવોના પક્ષમાં યુદ્ધ કરવા ગયેલા. દેવતાઓ એ બધા અસુરો ઉપર વિજય મેળવો એટલે દેવતાઓએ પ્રસન્ન થઈને કીધું કે તમારે જોઈ તે વરદાન માગી લો. મુચકુંદ રાજા કે ભાઈ મારે તો જોઈશી તો એક જ કે મારો મોક્ષ થાય. એટલે દેવતાઓએ એમ કીધું કે ભાઈ એ કામ અમારાથી થાય, મોક્ષ અમે ન આપી શકીએ, મોક્ષ તો એક ભગવાન જ આપે. આ વાત હું નહીં કહેતો, ભાગવત બોલે છો ભાઈ. હા, દેવતાઓથી મોક્ષ ન થાય. હા, તમારે પૈસા બૈસા જોતા હોય તો આરાધના કરો, વાત જુદી, બાકી મુક્તિ માટે ભગવાનની જ આરાધના કરવી પડશે. જે જેની પાસે ખાતું હોય ની ક્યાંથી આપીએ કે ભાઈ, કયો હાલો, બહુ સીધી વાત છે ને ભાઈ. એ ખાતું દેવતાઓ પાસે છે જ નહીં કલ્યાણ કરવાનું. કલ્યાણ કરવાનું ખાતું ઓનલી ભગવાન પાસે ને એના સાધુ પાસે. મોક્ષના દાતા તો ભગવાન ને ભગવાનના સંત બે જ છે. દેવતાઓએ ના પાડી દીધી, એ અમારથી નહીં થાય, પણ તમે અમને બહુ મદદ કરી છે તો તમારે જોઈ તો કંઈક બીજું વરદાન માગી લો. મુચકુંદ રાજા કે ભાઈ તો પછી છે ને હું થાકી ગયો છું યુદ્ધમાં, મારે હવે આરામ કરવો છે, અને હું આરામ કરું મને જે કોઈ જગાડે એ બળીને ખાક થઈ જાય. દેવતા કે એવું દઈએ કે એ અમારા કામની વાત થઈ કે. એટલે મુચકુંદ રાજાને આ વરદાન દીધું, તને કોઈ જગાડશે તો એ બળીને રાખ થઈ જાય. હવે આ બાજુ ભગવાન કૃષ્ણની ઉપર વારે વારે જરાસંધ યુદ્ધ કરતો હતો. જરાસંધને 17 વખત ભગવાન કૃષ્ણએ પકડીને છોડી દીધેલો. 18મી વખત હુમલો કરવાનો હતો. એ હુમલો કરવા આવે એ પહેલા તો કાળયવને હુમલો કરી દીધો. એટલે પછી ભગવાન કૃષ્ણે બલરામને કીધું કે તમે છે ને હવે આ દ્વારિકામાં બધાને રાખો અને અહીંયા રક્ષા કરજો, હું જાઉં છું. ભગવાન ભાગ્યા, કાળયવન એની વાહે, હમણાં પકડી લો, હમણાં પકડી લો એમ કરતા કરતા ભગવાન ઠેર ગિરનારની ગુફામાં આવ્યા. કૃષ્ણને ખબર હતી આયા મુચકુંદ રાજા હૂતો છે. ભગવાને જઈને પોતાની કામળી મુચકુંદ ઉપર ઓઢાડી દીધી, પોતે અંદર જઈને છુપાઈને રહી ગયા. કાળયવન અંદર ઘૂસ્યો કે મારો વાલીડો એમ ભાગે છે એમ હું કઈ તને જીવતો નહીં જવા દઉં. જ્યાં અંદર ગયો અને ત્યાં તો આમ કામળી ઓઢેલો મુચકુંદ હોતો તો જઈને માર્યું પાટો. મુચકુંદ જાગ્યો, દ્રષ્ટિ પડતા કાળયવન બળીને રાખ થઈ ગયો. કૃષ્ણ ભગવાને ટાઢે પાણીએ ખહ કાઢી, એને એનું કામ જ એવું. એને એમ ખબર પડે કે લડવું છે તો જ લડવું, ભાગવું પડે ભાગે. તેદુનું એનું નામ પડ્યું રણ છોડીને ભાગ્યા એટલે રણ છોડ રાય કી જય. હારા માણા હોય ને ભાઈ એ તો રણ છોડીને ભાગે ને તો જઈ જઈ કાર થાય. બાકી કઈ કૃષ્ણે કઈ બહુ મોટું કામ નહોતું કર્યું, રણ છોડીને ભાગ્યા, પણ તો એનું હજી ગણાય ને રણ છોડ શબ્દ ની ખબર નથી. હા, રણ છોડ નામ જ એટલે પડ્યું. કાળયવન ની પાસે ભગવાન રણ છોડીને ભાગ્યા એટલે એનું નામ પડ્યું રણ છોડ. પણ માણા મોટું ને એટલે જે કઈ નામ હોય તો એ બધા અમર બની જાય, એ નામના જપ કરીને ગણાય ની મુક્તિ થઈ જાય એવું આ નામ પડ્યું. અને ઈ જે કાળયવન
મુચકુંદ રાજાની દ્રષ્ટિથી બળીને રાખ્યો ઈ કાળ યવન આ વખતે કાલિદત્ત થઈને જન્મેલો. અને એને કૃષ્ણની આરીનું જે વેર હતું ઈ વેર વાળવા માટે આજ સ્વામિનારાયણ ભગવાન વખતે ઈ તૈયાર થયેલો. અને કાલિદત્તને સ્વામિનારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું એ ગમ્યું નહીં અને એને કૃત્યાઓ ઉત્પન્ન કરી. કૃત્યા એને કહેવામાં આવે કે જે બાળગ્રહમાં એનું નામ આવે, બાળગ્રહ કે બાળકોને જંત્ર મંત્રથી અભિચાર મંત્રોથી બાળકોને મારી નાખવા કે બાળકોનું અપહરણ કરી જવું એવું જે કામ કરનારી હોય એને કૃત્યાઓ કહેવામાં આવે. કાલિદત્તે એવી કૃત્યાઓ ઉત્પન્ન કરી અને એમાં મુખ્ય જે કૃત્યા હતી એનું નામ હતું કોટરા. એટલે આ બધી થોડી ડિટેલથી વાત કરું એટલે હું નહીં તો આ કૃત્યામાં કોટરામાં જે ઘણા વક્તાઓને ખબર નથી કૃત્યા હું કોટરા હું એમ, કારણ કે એમ એમ હાલું ચાલતું હોય. એટલે એ કોટરા આદિ કૃત્યાઓને મહારાજની પાસે છઠ્ઠીના દિવસે આ કાલિદત્તે મોકલી. અને પછી ભગવાન સ્વામિનારાયણ જ્યાં માતાના ખોળામાં સૂતા હતા અને ત્યાં એ કૃત્યાએ આવી કોટરાએ અને ઘનશ્યામ મહારાજને લઈ ગયા. અને પછી તો આખી કથા બહુ ડિટેલથી બિહારી લાલજી મહારાજે લખી કે માતાના ખોળામાંથી લઈને ગયા ને એટલે મા રુદન કરવા લાગ્યા. પછી ધર્મદેવ આવ્યા અને ધર્મદેવે માતાને ધીરજ આપી છે ભક્તિ માતાને કે દેવી તમે રડોમાં, આ દુનિયામાં સુખ અને દુઃખ તો બધાને આવ્યા કરે. ભક્તિ દેવી કહે છે પણ ભગવાનના પ્રાગટ્ય પહેલાં કેટલા દુઃખ આવ્યા હતા, માંડ સુખની ઘડી હજી 5-6 દિવસ આવ્યા ત્યાં વળી આ કૃત્યાઓ મારા બાળ ઘનશ્યામને ઉપાડી ગઈ, ફરી પાછું દુઃખ આવ્યું. અને ત્યારે ધર્મદેવે ધીરજ દેતા એટલું કીધું કે દેવી સુખ દુઃખ દુનિયામાં સર્વની શીશ આવે, સ્થિતિ સરખી સદા તો કોઈની ના રહાવે, સુર નર દુઃખ વેઠ્યા જો પુરાણો અઢારે, વિષમ સમય જાણી સુગ્ન તો ધૈર્ય ધારે. દેવી સુખ અને દુઃખ તો આ દુનિયામાં બધાને આવે ભાઈ, અને જો કોઈની એક સરખી સ્થિતિ આ દુનિયામાં રહેતી, ચંદ્ર જો ને આકાશમાં તોય 15 દિવસ વૃદ્ધિને પામે ને 15 દિવસ ઘટતો જાય, સુખ અને દુઃખ તાડ ને તડકો છાંયો ને તડકો આ બધું વારા પછી આવ્યા જ કરે, આ જગતનો નિયમ છે. મારે તો તમને આ વાતથી એટલું કહેવું છે કે ક્યારેય પણ આ લોકમાં આપણે આવ્યા છે એટલે સુખ ને દુઃખ તો આવવાનું આવવાનું ને આવવાનું. કોઈ આગમાં હાથ નાખે પછી એમ કે ગરમ બહુ લાગ્યું, ગરમ લાગે છે, બરફમાં હાથ નાખો તો ટાટું લાગે છે, બરફનો સ્વભાવ છે. પછી નરેન્દ્ર મોદી હાથ નાખે તો ટાઢું લાગે અને કોઈ દુબળો નાખે તોય ટાઢું લાગે, અને અગ્નિમાં હાથ પછી વડાપ્રધાન નાખે તો ગરમ જ લાગે અને દુબળો નાખે તો ગરમ જ લાગે. ઈ એનો અગ્નિનો સ્વભાવ છે બાળવું, બરફનો સ્વભાવ છે ટાઢું કરવું, એમ આ દુનિયાનો સ્વભાવ છે. જે કોઈ અહીંયા આવે એને સુખ ને દુઃખ તો આવે આવે ને, હરેરવું નહીં, મોડું પડવું નહીં, નિરાશ થવું નહીં, આત્મઘાત કરવી નહીં, દુઃખી દુઃખી થવું નહીં, જે કાંઈ સ્થિતિ હોય એમાં મોજમાં રહેતા શીખી જવું, ઈ આ સત્સંગનું ફળ છે ભાઈ. બાકી આ આવે જ. ધર્મદેવે તો સત્સંગ જીવનમાં ત્યાં સુધી કીધું કે યતો દુઃખમયમ જગત, આખું જગત દુઃખમય છે. રામને ક્યાં ઓછા દુઃખ આવ્યા, કૃષ્ણના જીવન જોવો ક્યાં ઓછા દુઃખ આવ્યા. હું તો મારા સાધુને કહેતો તો સ્વામિનારાયણ ભગવાને જે ઉપાધિઓ સહન કરી એની 5% મારે તમારે જ નહીં, 5%. કોઈ રાજમાં કોઈ રાજમાં સ્વામિનારાયણને પ્રવેશ નહોતો મળતો. કેટલા ઉપાધિઓ કરનારા લોકો, ભગવાનના જીવનો જો તો હું તો હું ને તમે તો જીવ છીએ, ભગવાને મને તમને શીખવાડ્યું કે આ જગતનો નિયમ છે, અમે કોઈ મોળા કામ નથી કર્યા તોય આ જગતે દુઃખ દીધા, આપણે તો બાવળિયા વાવ્યા તે પછી હાંગરા આવે ને, હવે પછી કેરીઓની વાટ જો ક્યાંથી આવે ભાઈ, માટે કોઈ દી મોળું ન પડવું. ધર્મદેવે બહુ સરસ, કોઈ દી કોઈ આત્મઘાત ન કરવી,
હા, ગમે એટલી હાજુ હાહુ કજાડી હોય, પુત્ર ની વધુ એ કોઈ આત્મઘાત ન કરવી, પ્રાર્થના કરવી, હ ભગવાન એને મોક્ષ ગતિ આપે. એ પ્રાર્થનાઓ ગળો ટૂંકો ન દેવો, ભગવાન એની દોરી સબ ટૂંકી કરે એમ કરવું. આપણે મરી ન જવું. હાહુબાન કદાચ દીકરાની વહુ કજાડી આવી ગયો હોય, ભગવાનને પ્રાર્થના કરવી અને સન્મતિ આપે, પણ આત્મઘાત ન કરવી. બહુ એક સરસ કહેવાનું છે કે મરવા માટે ઝેર એક વાર પીવું પડે અને જીવવા માટે તો ઝેર અનેક વાર પીવા પડે. ભાઈ મરવું હોય ને તો એક જ વાર ઝેર પીવું પડે, એક વાર બોટલ લઈને ગટગટ આવી જાવ મરી જાવ. મરવા માટે ઝેર એક વાર પીવું પડે, પણ આ લોકમાં જીવવા માટે અનેક વાર ઝેરના ઘૂંટડા પીવા પડે. અનેક વાર આટલા શંકરને દેવના દેવ મહાદેવ કરીને પૂજે હું કરવા, એને ઝેરના ઘૂંટડા પીધા છે. સમાજના ઝેર, કુટુંબના ઝેર, ભાઈઓના ઝેર, ભાભીઓના ઝેર, પત્નીના, દેરાણીના, જેઠાણીના, પતિના, મિત્રોના, આડોશીના, પાડોશીના, આપણી નેતમાં આવું બધા પીવા પડે. લ્યો ગુરુભાઈના ઝેર હોય, અમુક ગુરુના હોય, અમુક ચેલાના હોય, ઘૂંટડા પીવા પડે તો તે માણા મહાન બનીએ. કે ઝેરના ઘૂંટડા પીવા, ઝેર તો પીધા છે જાણી જાણી અમે ઝેર. તો હું ભણતો ત્યારે આવું કંઈક આવતી પણ પૂરી આવડતી એટલી જ આવડે છે. ઝેર તો પીધા છે જાણી. અને જે આવી રીતના સમાજના ઝેર પીવે ને ભાઈ, ઈ સંત બને, મહાન ભક્ત બને, મહાત્મા બને, મહાપુરુષ બને. જિંદગીથી ને સમાજથી કંટાળી અને બોટલો કે ટીકડા પીને મરી જાય એને દુનિયા કોઈ યાદ ન કરે. વિષ પીનારા બધા શંકર હોતા નથી, વિષ પીનારા બધા શંકર હોતા નથી. શંકરે તો સમાજનું ઝેર પીધું હતું, અને આપણે આત્મઘાત કરવા પીતી કઈ શંકર ન થાય. આ પછી બીજી પંક્તિ નથી કેવી, પણ વિષ પીનારા બધા શંકર નથી હોતા. માટે સમાજના ઝેર પીવા, કોઈ દી આત્મઘાત કરવાનો વિચાર ન કરો, કોઈ દી મોળું ન પડવું. મારું તો સૂત્ર છે મોજમાં રહેવું, હર કોઈ પોઝિશનમાં મોજમાં રહેવું, હરેરવું નહીં. આ દુનિયાનું કઈક હોય તોય મોજમાં રહેવું, ન હોય તોય મોજમાં જ રહેવું. હા, આપણું જીવન, આપણો પરિવાર હળી મળીને રહીએ એટલે મોજ જ આવે. આ દુનિયાનું કઈ ઓછું વધતું એને કરીને કઈ ફરક ન પડે ભાઈ. હા, મોજ મારે ધર્મદેવ ધીરજ દીધી છે. અને ધર્મદેવ કે છે, હવે હું આ મારી કથા તો જ્ઞાન સ્વામીને હોપી દઈશ, આ એક પંક્તિ તમને કહી દઉં. ધર્મદેવ બહુ સરસ વાત કીધી. સમજ સમજુ નારી ચિત્તમાં જો વિચારી, વિલપી વિલપી રોયે નોય પીડા જનારી. શશી પણ નભ માહી જો વધેને ઘટે છે, કર્મ લિખિત લેખો ક્યાં મટાડા મટે છે. રઘુપતિ વનવાસે જઈ વસ્યા રાજ્ય છોડી, હરણ હવું સીતાનું તે પીડા નોય થોડી. વળી દુખ બહુ વેઠ્યા દ્રૌપદી ને પાંડવોએ, પણ રુદન ન કીધું તે મણે ક્યાંય તોય. માટે હે દેવી તમે ધીરજ ધારણ કરો, દુખ બધાને આવે છે, ક્યારેય દુખમાં હરેરવું નહીં. હમણાં બે કલાકમાં સાંજ પડી જશે, સૂર્યાસ્ત થઈ જશે, ચારે ચારે બાજુ અંધારું છવાઈ જશે, એટલે દુઃખી થવાનું ન હોય. સાનું મનું ગોઢડું ઓઢીને હોઈ જવાય, એની મેળે પાછું હવાર પણ થઈ જશે. હવાર પાડવા માટે આપણે કઈ મહેનત કરવાની ન હોય, સાનું માનું ધીરજ રાખીને સુઈ જવું, એની મેળે હવાર પડી જાય. એમ જીવનમાં કુટુંબના કે આર્થિક કે કોઈ બી પ્રકારના દુઃખરૂપી અંધારું છવાઈ જાય, હરેરી ન જાવ, શાંતિ રાખવી, ધીરજ રાખવી, એની મેળે વળી પાછું હવાર થઈ જશે. ધીરજ હારવી નહીં. જીવનમાં આશાવાદી બનવું, નિરાશાવાદી ન બનવું. અને તમને જો અનુકૂળ આવે ને તો મારા ઠાકોરજી પાસે ત્રણ સૂત્રો છે,
આ સિંહાસનમાં આ ત્રણ સૂત્રો. આ આમ તો સૂત્ર કયો તો સૂત્રો ને મંત્ર કયો તો મંત્રો, જીવન જીવવાનો સુખની ચાવીના આ બધા મંત્રો છે. અને એમાં ત્રણ ભાષામાં ત્રણેય ભાષા કવર કરી છે. સૌથી નીચે પહેલું ભૂમિમાં ગુજરાતી ભાષામાં લખ્યું છે કે ભક્તિ ને વિરક્તિ એ આનંદનો મૂળ છે. જેને હર પળ મોજમાં રહેવું હોય, જેને હર પળ આનંદમાં રહેવું હોય, હર કોઈ પોઝિશનમાં જેને લહેરમાં રહેવું હોય, એને જીવનમાં ભગવાનની ભક્તિ અને જગતની વિરક્તિ આ બે ચીજ જીવનમાં કેળવવી જ પડે. એક જન્મે કેળવાય તો ઠીક અને હો જન્મે કેળવાય તો ઠીક. ભક્તિ ને વિરક્તિ એ આનંદનો મૂળ છે. એ વિના આનંદ નહીં આવે. ભક્તિ ને વિરક્તિ વિના સુખ ને દુઃખ આવશે. આનંદ નહીં. આનંદ શબ્દ આખો જુદો શબ્દ છે. એનો કોઈ પ્રતિદ્વંદ્વી શબ્દ નથી. ટાઢ તડકો, રાત દિવસ, સુખ દુઃખ, પાપ પુણ્ય, હર્ષ શોક, ભૂખ અને ભોજન, તરસ અને પ્યાસ બુઝાવી, આ બધું મળે તમને આમ દ્વંદ્વો હામાં. પણ આનંદ શબ્દનો વિરોધી શબ્દ બીજો કોઈ નથી. આનંદ એટલે આનંદ. અને જે આત્મા અને પરમાત્મા માંથી જે ઉઠે એ આનંદ છે. અને ભક્તિ વિરક્તિ વિના આવે નહીં. અને બીજું સૂત્ર મારું એ છે, હિન્દીમાં ભાવ સે જીઓ નફરત સે નહીં. બધાની આરે ભાવ પ્રેમથી રહેતા શીખો. આ સૂત્ર સિદ્ધ કરતા જન્મ લાગે. નફરત નહીં, જો હોના હૈ વો હો જાય, જિસકો જો બોલના સે વો બોલે, જિસકો જો કરના હૈ વો કરે, હમકો આનંદ સે જીના, ભાવ સે જીના, નફરત નહીં કરને કી. ભાઈ હોય, ભાભી હોય, દેરાણી હોય, જેઠાણી હોય, બા હોય, બાપુજી હોય, મિત્ર હોય, જે હોય હોય, બધા પાત્રો આ દુનિયામાં આવે ને જાય, આપણે ભાવથી જીવ. એક જ દ્રષ્ટાંત તમને દો અમારા ગુણાતીતાનંદ સ્વામીનું. એક વાત બહુ સીધી છે કે ન્યૂટનનો લો નંબર 3 એવું કહે છે કે જેટલા ફોર્સથી તમે દડો ફેંકો એટલા જ ફોર્સથી વિરોધી દિશામાં એ દડો પાછો આવે, જેને ક્રિયા અને પ્રતિક્રિયા કહેવાય, એક્શન રિએક્શન. બરાબર, ન્યૂટનનો લો નંબર 3 આ કહે છે, જેટલા ફોર્સથી તમે દડો દિવાલમાં ફેંકો એટલા જ ફોર્સથી વિરુદ્ધ દિશામાં પાછો આવે. પણ એટલી જ દિશામાં કોઈ આપણને ક્રોધિત કરવા માટે કંઈ બોલે, કોઈ કંઈ ક્રિયા કરે, કોઈ આપણને કંઈ બી કરવા માટે એક્શન કરે, એની રિએક્શન એટલી જ થાય એ સ્વભાવ છે. પણ એ રિએક્શનને જો ઓછી કરવી હોય તો એ આપણા હાથની પણ વાત છે. એ દિવાલ ઉપર તમે એક કપડું બાંધી દો ને એટલે એની રિએક્શન ઓછી થઈ જાય. અને એ દિવાલ ઉપર તમે જો એકાદું ગાડલું લગાડી દો અને પછી ઓલો ગમે એટલો ફોર્સ ચીડડો માગે પણ એની રિએક્શન ઓછી થઈ જાય. અને જો આટલું બધું રૂનું પડ સડાવી દો એ દિવાલ ઉપર તો કદાચ દડો બારો નો પણ આવે, દડો બારો નો પી આવે. એક્શન તો કરી જાણે પણ એની રિએક્શન નો આવે, પ્રતિક્રિયા માલપા ને માલપા હમાઈ જાય. હાવરગામમાં અમારા ગુણાતીતાનંદ સ્વામી જમવા માટે ખીચડી મૂકી હોય ને ગામ ધણીએ ખીચડીના માટલા ફોડી નાખ્યા અને સાધુઓને મારીને ગામ બારા કાઢી મૂક્યા, એક્શન તો બહુ મોટી થઈ. પણ ગુણાતીતાનંદ સ્વામીએ સમજણ રૂપી સાધુતા રૂપી રૂનો આટલો મોટો થર કરી રાખ્યો, રિએક્શન ન થવા દીધી. ગામ બારા જાડવા હેઠા બેઠા, ગામના હરિભગત આવીને સ્વામીને કીધું કે સ્વામી આ અમારા ગામનો ગામ ધણી રાજા આવો પાપી છે, સાધુને મારે એટલે તો મૂવો વાંજ્યો છે. આમ બોલ્યા, ઓ ભક્તો મૂવો વાંજ્યો છે. ગુણાતીતાનંદ સ્વામી કે દીકરો નથી, ના સંતોને કે સંતો માળા કરો, ભગવાન એને એક દીકરો આપે અને સારો ભગવાનનો ભગત આપે. તમે આમ જુઓ રિએક્શન નો છાવા દીધી. આ ધર્મ આપણા છે ભાઈ, એટલે માટે મેં આ સૂત્ર આ મારે જીવવાનું છે. મેં તો શરૂ કર્યું છે ખાલી. ભાવ સે જીઓ નફરત સે નહીં. ગુણાતીતાનંદ સ્વામી સાથે જે એક્શન કરવામાં આવી એ નફરત થાય એવી હતી. આવો હાળો માણા અમારો ખીચડું ખાવાનો દીધું, થાય નફરત ભાઈ થાય, પણ સ્વામીએ ભાવ જ વહેવડાયો તઈ દીકરો દેવાય, નફરત થી કઈ દીકરો ન દેવાય. અને એવો દીકરો દીધો સ્વામી નારાયણનો ભગત થયો. અને ઈ જ દીકરાએ ગુણાતીતાનંદ સ્વામીને દરબારમાં પધરામણી કરી અને રસોઈ જમાડી. ભાઈ આ ભાવથી સર્જન થાય, નફરતથી નહીં. પરિવારમાં ભાવ પ્રગટાવો, નફરત નહીં. અને ત્રીજું સૂત્ર છે ઇંગ્લિશનું, બી પોઝિટિવ
એન્ડ બી પોલાઇટ. જીવનમાં પોઝિટિવ થિંકિંગ રાખો અને પોલાઇટ જીવન રાખો. એનું વિવરણ હવે બહુ ઝાઝુ નહીં કહું, ટૂંકમાં સરળ જીવન આપણું હોવું જોઈએ અને બીજું આપણું જીવન સકારાત્મક હોવું જોઈએ, નકારાત્મક નહીં. આ બહુ મજા આવશે એમાં. મને સ્વામી આ તો મારા વખાણ માટે નહીં કહેતો, ખાલી હું આ પોઝિટિવ થિંકિંગથી જ વાત કરું. મારી આગળ ગમે એટલું માણા બેઠું હોય મને કથા કરવામાં કોઈ દી ફરક નથી પડતો. લ્યો આલો, ગમે એટલું માણા બેઠું હોય મારી આમ, ઝાઝું હોય તોય ભલે અને થોડું હોય તોય ભલે, મને કોઈ દી માણાને લઈને મને ફરક નથી પડ્યો. આ 10 વર્ષ ત્યાં કથા કરું. આમાં 4 મોડલ હું જોઈ જાઉં, ખાલી 4 મોડલ હારા મને દેખાઈ જાય એટલે પછી મારી કથામાં કોઈ દી ફેર ન પડે ક્યાંય તે. ગમે એ જગ્યાએ ઘણી ગામડાઓમાં કથા કરું, કોઈ ગામડામાં માણા એટલું બધું હોય ન હોય તોય તે. પોઝિટિવ થિંકિંગ રાખવું, સકારાત્મક આપણે કરવું. હું અહીંયા વ્યાસપીઠ ઉપર બેસું એટલે મારે 6:30 વાગ્યા સુધી બોલવાનું છે. માણા થોડું એક જાજો પણ મોડું કરવા બોલવું ભાઈ. અને આ પોઝિટિવ થિંકિંગના આધારે આવે, બોલવું જ છે મારે. સવારે અમારે હરિસ્વરૂપ સ્વામી આવ્યા, મને કે તમારી શ્રદ્ધા બહુ સારી. મેં કીધું મારે 2 કલાક બોલવું જ છે ભાઈ, તો મોડું કરવા બોલ. અને આપો જી મારે માટે આ 3 સૂત્રો જો જીવનમાં સાર્થક થાય તો માણાનું જીવન મોજમાં રે રેને. આજ ખૂબ સરસ મજાની ધર્મદેવે વાત કરી, પછી હનુમાન દાદાને પ્રાર્થના કરી. હનુમાન દાદાએ ઘનશ્યામ મહારાજને લાવી દીધા છે, ભક્તિ માતા ખૂબ રાજી થયા છે. આગળના જે કંઈ ચરિત્રો છે મારા ભાગના છે એ હવે હાજ જ્ઞાન સ્વામી થોડા થોડા વર્ણવશે, એટલે એને હું છે બહુ ખેંચું નહીં, બરાબર ને? સજાનંદ સ્વામી મહારાજની જય. આ સાથે કથાને વિરામ આપું છું. નમસ્તસ્મય સાક્ષાત ધર્મનંદન ભૂવિભૂત્વા અરત્યંતસ્તમસ્ત વિવાંશમાં. ઈષ્ટદેવ સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ, પૂજ્ય વક્તા મહોદય શ્રી તથા અમારા ગુરુજી હરિસેવદાસ સ્વામી, પૂજ્ય ભક્તિહરિસ્વામી. ભક્તિહરિસ્વામી એટલે અમારા ધુડિયા મંડળમાં સંતોમાં તપસ્વી સંત વલ્લભ ભક્તો આવા સમયા થાય છે. ગુણાતીતાનંદ સ્વામી કે આવા સાધુના દર્શન કરી તો આંખના પાપ બળી જાય, હાથ જોડી તો હાથના પાપ બળી જાય, અને દંડવત કરી તો આખા શરીરના પાપ બળી જાય. હે, મનમાં ખાલી સંકલ્પ હારો કરી એટલે આવા ઉત્સવ સમયમાં આવા આવા સંતો પધારે, એ આ ઉત્સવ સમયનું ફળ હોય છે. વાલા ભક્તો, મારા જીવનમાં અમારા ગુરુજી જે અમને ઘડતર કર્યું છે, ભલે જ્યાં જ્યાં સંતો રહેતા હોય છે પણ બધા ટકોરાબદ્ધ, અમને એ પૂર્વનું બધું યાદ આવે. જેતપુરમાં અમે જ્યારે હતા, અમારા ગુરુજી 3 માળે ગમે અહીંયા સંતો બેઠા હોય ત્યાં બધે નજર હોય, કોણ ઝોલા ખાય છે, કોણ હૂતું છે, કોણ બીમાર છે. પૂજ્ય અમારા ગુરુજીએ જે અમને ઘડ્યા છે એમનું અમને એના ઋણમાંથી અમે ક્યારેય મુક્ત થાય એમ નથી. વાલા ભક્તો, અને સ્વામીએ કીધું ને મોજમાં રહેવું, અમારા ગુરુજીની ક્યારેય રેખા મેં નબળી જોઈ નથી. જ્યારે જેતપુરમાં હતી જમાવટ, અત્યારે છે પણ એની જે છટા, એમનું જે ત્યાગ વૈરાગ ભજન એ અમને મેં જોયું ત્યારથી એક ધારું એનું જીવન છે. તો વાલા ભક્તો, અમારા હરિસેવદાસ સ્વામી એ પણ એ નિર્દોષ બાળક જેવું જેનું હૃદય નિખાલસ, અમારે વાસુદેવ સ્વામી અમારા ગુરુના ગુરુભાઈઓમાં, અને બીજો નંબર હોય તો અમારે હરિસેવદાસ સ્વામી. વાલા ભક્તો, આવા આવા સંતો તમને અમરોલીમાં મળ્યા તમારા ખૂબ મોટા ભાગ છે. કારણ કે સંતો પહેલાં તો ક્યાંય મળતા નહોતા, મુમુક્ષુને મુમુક્ષુ ગોતવા જતા. અત્યારે આ સુરતમાં તમે જો તો જ્યાં તમે જાઓ ત્યાં આવા સંતો, અલબેલિયા નગરીમાં તમે જો તો ખૂબ તમને સત્સંગનો લાભ મળે છે. અને અમારા ગુરુજીનો એક ભવ્ય સંકલ્પ છે કે મોટું શિખરબંધ મંદિર કરવું, અને મંદિરની અંદર ઘનશ્યામ મહારાજ પધરાવી અને ખૂબ ભક્તોને દર્શન ભજનનું સુખ આવે. સંતોનો આશય એ જ હોય છે, સમજ્યા? ગુણાતીતાનંદ સ્વામી કે બાપના હૈયામાં બાયડી તો છોકરાને પરણાવે, અને ભગવાનના સંતો દાખલો કરીને ભગવાનની મૂર્તિ પધરાવી અને મુમુક્ષુ જીવના કલ્યાણ કરે. પણ વાલા ભક્તો, સુખી થવું હોય તો સૌપ્રથમ પહેલાં આપણે ત્યાગ કરવો પડે. આમ જ્યાં કાંઈક આપણે
જેમ સ્વામી કીધું પેલા વાવો પછી ઉગે. એક દ્રષ્ટાંત આપું કે જેમ પેલા મશીન હાલતા ને કુવામાં મશીન, તેમાં પેલા લાઈન ખાલી થઈ જાય, પેલા બે ડોલ પાણી આપણે એમાં નાખીને પછી આપણે હેન્ડલ મારી એટલે પછી એ ડગ ન લે. સમજ્યા? એમ પેલા થોડુંક કાંઈક ભગવાનને અર્થે આપણે કંઈક કર્યું હશે તો ભગવાન અનંત ઘણું પાછું આપશે, એ માટે અમે બધા જોડાજો. રામચંદ્રજી ભગવાન જયારે પુલ બાંધતા હતા એમાં ખિસકોલી હતી, એ આળોટતી ધૂળીમાં આળોટી ને પછી અહીંયા રજ ખેરે. તે એટલા બધા રામચંદ્રજી ભગવાન રાજી થઈ ગયા, તેને આંગળાના વાળા માથે હાથ મૂક્યો ને આંગળાના પટ્ટા પડી ગયા. અને ખિસકોલી તમે અહીંની જુઓ ને તો એ ખિસકોલીના ઉપર પીઠ ઉપર પટ્ટા હોય છે, રામચંદ્રજી ભગવાનની આંગળીઓના પટ્ટા છે. એમ કીધું આ મારો નાનામાં નાનો સૈનિક, એમ વાલા ભક્તો મોટા દાતાઓ ખૂબ આપતા હોય, એમ કોઈ નાના ભક્તો હોય તો એ ખિસકોલીની જગ્યાએ પણ ભગવાનના સંતોની તો બધાની ઉપર કૃપા દ્રષ્ટિ હોય છે. મોટા યજમાન હોય યા નાના યજમાન હોય, ફૂલ નહીં ને ફૂલની પાંખડી આ ભગવાનનું મંદિર થાય. મહારાજ કે મારી ક્રિયામાં જે કોઈ ભળે, આ તો ભગવાનની ક્રિયામાં સંતો ભેળા છે. મુમુક્ષો બધાએ ભગવાનની ક્રિયામાં આપણે ભળવાનું છે. ભગવાનનું કર્તવ્ય એક છે, કરોડો મનવારો ભરવી છે. ગુણાતીતાને શું વાતોમાં લખ્યું એમ કરોડો જીવના કલ્યાણ કરવા હોય ત્યારે મોટા સંતો આવું ભગીરથ કાર્ય જ્યારે આરંભતા હોય એમાં આપણે ભળીએ તો ભગવાન આપણી પર ખૂબ રાજી થાય. ઘણો ટાઈમ થઈ ગયો હોય તો વાલા ભક્તો છેલ્લે અંતમાં જે આ સ્વામીએ કીધું ધીરજતાની વાતો કરી બહુ સરસ, જે ધર્મદેવે ભક્તિ માતાને ઉપદેશ આપ્યો એમ વાલા ભક્તો મોજમાં રહેવું. મહારાજે પણ વચનામૃતમાં ઘણી જગ્યાએ લખ્યું આનંદમાં રહીને ભજન કરવું. સમજ્યા? આનંદ ક્યારેય ગુમાવો નહીં. પૂજ્ય વક્તા મહોદયની વાણી આપણે બધા સાંભળા જ કરી. હું એક કૃપા સ્વામી કીધું હજી આટાને અડધો કલાક વધારી દેવાય મેં કીધું. સમજ્યા? કારણ કે એવું સરસ મજાનું જે આધુનિક રીતે અત્યારે જે માણસને જેવું જોઈએ એવું વક્તાશ્રીને પીરસતા આવડે છે અને ખૂબ આનંદમાં રહીને બધાને ખૂબ આનંદ કરાવે છે. થોડા છે સમજ્યા, પણ બધા એ શ્રોતાઓ આમ દાદ આપતા હતા. બાકર બચ્ચા લાખ લાખે બિચારા, સિંહણ બસુ એકે હજારા. સમજ્યા? કાઉ દાદા કાગોલિયા ને કાઉ દાદા કપૂત, હકડી તો મહીડી ભલી ને હકડો ભલો સપૂત. એમ દાદા ન હોય થોડા હોય પણ દાદ આપતા હોય. સ્વામી કે ચાર જણા બસ આમાં હોય ને તોય મોજ આવી જાય. એટલે વાલા ભક્તો આવી રીતે ખૂબ સ્વામીને પણ એટલી બધી ભાવના છે કે ખૂબ સારો પ્રસંગ થાય. વિશ્વલો સ્વામી ખૂબ દાખલો કરી બધા ભક્તોને ખૂબ પ્રેરણા આપે છે, દાનની પણ ખૂબ પ્રેરણા આપી. અને વાલા ભક્તો અમારા કૃપા સ્વામી અમને એના પગ ધોઈને અમે પાણી પીને તો ઓછું છો. એ અમારે જેમ મૂળજી બ્રહ્મચારી જેમ ભગવાનની ભેગા ફેર્યા, જ્યાં કાયા ત્યાં છાયા, એમ અમારા ગુરુજીનું જે કોઈ તમે જોવો તો એટલું બધું અનુસંધાન રાખીને એવી સેવા કરી. સાધો પૂર્વને એકબીજાના ક્યાંક ઋણ હોય, એકબીજાના ક્યાંક હશે, પણ ખરેખર અમારે કૃપા સ્વામી મુકુંદ ભગત અને અમારા જ્ઞાન સ્વામી, મને ગૌરવ છે અમારા નાના ગુરુભાઈ છે. હું તો ભગવાનને જન્મંગલના પાઠ કરીશ કે અમારા જ્ઞાન સ્વામી એવા વક્તા હારા થાય અને ફરી અમારું પાછું જે અમારા ગુરુજીની જે સ્થિતિ એવી ફરીને થાય એવી વિશેષ અમારા નાના જ્ઞાન સ્વામીને. તમે પણ ભક્તો ખૂબ આમાં પ્રાર્થના માળા ફેરીજો કે હારા વક્તા થાય તો જાજા જીવનું કલ્યાણ થાય, ભગવાનને એ જ કરાવવું છે. સ્વામી કે ચાર વાતો કીધી, ધ્યાન કરવું, માંદાની સેવા કરવી, આત્મરૂપે વર્તવું અને છેલ્લે કીધું કે વાતો કરવી. ચારમાંથી શ્રેષ્ઠ કહ્યું તો કે વાતો કરવી. બસ ભગવાનની વાતો કર્યા કરો એટલે જીવને એ શબ્દની એટલી તાકાત છે કે જીવની અંદર કારણ શરીરને બાળીને ભસ્મ કરી નાખે. માટે અમારા જ્ઞાન સ્વામી નાના છે એ ખૂબ સારા વક્તા બને એવી હું હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પ્રાર્થના કરી અને મારી વાણીને વિરમું સહજાન સ્વયં મહારાજ.